सर्वभूतस्त्वं सर्वेषु भूतेषु स्थितं त्वम् आत्मा इत्युक्ते अहं प्राणिमात्रं रहेलो पुतन आत्मा पुतन जीवे सर्वभूतानि च आत्मनि सर्व प्राणियों में के सर्व पदार्थों में पुतन जीवे हम सर्व पुतन जीव और साथ ये चैतन्य साक्ष्य चैतन्य ही जो ये जो आजीवन विद्यालय उपाधि न हो साक्ष्य जो परमात्मा या उपाधि साक्षी को भाषे है साक्षी के उपलब्ध है सर्व उपाधि साक्षी है सर्वभूते साक्षी के अवभाषे आ प्रकार दर्शन में सर्वभूत आत्मा आ भूत असात आ नाम रूप में आत्मा से एक सर्व नाम रूप में आत्मा आत्मा नाम रूप से भिन्न होने कारण जिन आ नाम रूप में जना तो होवा जता पर आ नाम रूप से सृष्टि से अकाश भले आ देह में अंदर आत्मा हो एक प्रकार हो अनुभव होवा जता पर तो देह के उपाधि में सर्व हो जाता हो मुक्त से आ प्रकार हो प्रकार विधान दर्शन अंदर के प्राण मात्र बन इस चैतन्य तेज उपाधि से मुक्त है तेज भगवान विद्या में संपन्न है ब्राह्मण गृहस्थी इनके जो प्रत्येक प्राण अंदर ये विशेष समान आत्मा से आप प्रकार में रहते हैं सर्व भूतान से आत्मी और सदा भूत और का तो नाम रूप आत्मा में आत्मा के माटे से जिन पदार्थ के इतना मारे थे कि आत्मा से अपना घड़ाव के इतना मारे थे कि माटे से अरे कई प्रकार का बंदा घड़ाओ माटी में जाता घड़ाओ में अस्तित्व में आधार माटी बचते उनके इसे समग्र प्राणी जन जगत में आधार बना बचे ही बचे आत्मा बचे और कई को मुक्ति करने भाषित करो जो इसे माटे से हम भाषु और प्रकाश को न हो बनने का जोश है तब अनेक को भिन्न भिन्न वस्तु न लेंगे भी हो और प्रकाश को बनने का जोश है तो माटे करो जो हूँ प्रकाश जी मारे सर प्रकाश जी हमें जो कहते हैं सर्व प्राणी सर्व भूत भगवान के इसके लिए योग युक्त आत्मा सर्वत्र समरसा है हम सर्वत्र समान आत्मा दर्शन करना रहेगी आप बताए सर्वत्र आत्म दर्शन करें हम सर्वत्र आत्म दर्शन करो इसलिए आत्मा ने स्वामा जी हो उनके लिए आत्मा ही है ये वस्तु भगवान और कितना व्यस्त मगे थे लेकिन श्लोक में अलग से आचार्य आत्मदर्शन से फल आत्म एक प्रदर्शन से आ प्रकार आगाना श्लोक ये दत्ता मारु ये वर्णव मारु आत्म एक प्रदर्शन आत्मा में एक हूँ आत्मा सर्व आत्मा थी लेकिन हूँ सर्व जो आप प्रकार में दर्शन आत्मा से अन्य कहीं कह दी जरा बहन कहे के सुवर्ण है अलंकार में आत्मा से इन्होंने कहे कि अलंकार सुवर्ण भी थे आत्मा थी अन्य कहीं हो तो नहीं आप माटी घर आत्मा और रहते हैं तो माटी घर होते हैं अंदर नहीं हूँ सर्व आत्मा है तो हूँ सर्व थे हम आत्म एक दर्शन मात्र आत्मा ने जय कर रहे हैं पर आत्मा ने अनात्मा करो नहीं बता इन अनात्मा के विषय पर आत्मा अनात्मा को भाषित रहोगे अगर आत्मा के अन्य कहीं जा रही ये प्रकार में जैसे हम जैसे निश्चय फल मुख्य हो तो जैसे नो फल है कृष्णा कृष्णा कहने जैसे कृष्णा कृष्णा
यो माम पश्यति सर्वत्र सर्वं च मयि पश्यति तस्याहं न प्रणश्यामि वचनेन प्रणश्यति। युमां पश्यति सर्वत्र भगवान खाली सर्वनाम वापस बदलू तब मान ले मने कहते अगर श्लोक आत्मा सर्वत्र दर्शन करे अभी कहते जो मारा सर्वत्र दर्शन करे हम कहेंगे आत्मा और मारा को भेद नदी है मैं तुझे कहेंगे युमां पश्यति सर्वत्र ये सर्वत्र सर्व प्राणी मा सर्व पदार्थ मा मारा दर्शन करेंगे सर्वम च मयि पश्यति सर्वना मारा मा दर्शन करेंगे સર્વત્ર મારા દર્શન કરે છે અને મારામાં સર્વ ના દર્શન કરે છે અનેકમાં એક અને એકમાં અનેક અનેકમાં એક એટલે અનેક અલંકારોમાં એક સુવર્ણ એકમાં અનેક એટલે એક જ સુવર્ણમાં અનેક અલંકાર દે છે પૂર્ણ રીતે અદ્વૈત ભેદ નથી એ કહેવા માટે એનો અર્થ એ કે અનેકતા છે જેને વેદાંત ભાષા અનેકતા છે એને મુખ્ય અધ્યારો રીતે છે અનેકતા માત્ર આભાસ છે એ કદાચ શક્ય છે એટલે અનેકતા માત્ર ઉપર ઉપર થયેલું રહેશે આભાસ ઉપર થયેલું રહેશે સમુદ્રમાં અનેક બધા તરંગો હોય એમાં અનેક તરંગો ઉપર થઈ જાય વાસ્તવિક એક રાજન જન હોય તેમ જગતમાં પણ અનેક નામ રૂપ આપણે દર્શન થાય ને ઇન્દ્રિયો હોય એટલે ઇન્દ્રિયો નો સ્વભાવ છે કે માત્ર આ નામ રૂપ ને દ્રષ્ટિ ગોચર કરી શકે આત્મા જયારે ઇન્દ્રિયો વિશે ન બની શકે ઇન્દ્રિય મન આપણે શું દેખાડે બસ આ સ્થૂળ વસ્તુ ને જ દેખાડે અને એની દેખાડે છે ઔપાધિક ઉપાધિના સ્તર અનેક ના છે એ આપણો અનુભવ નહીં થાય છે આમ અનુભવની રીતે જ અનેકતા એ માત્ર છે ઉપર થઈ ગઈ પરંતુ કરવી પાછળ જે તત્વો છે એ એક જ છે એમ કે અનેકતા નિત્ય છે એકતા સત્ય છે એ જ આ કહેવા માંગુ છું ભગવાન એ પોતાની ભાષામાં કહે યો માં પશ્યતિ સર્વત્ર મને જે સર્વ મહારાજ સર્વત્ર દર્શન કરે ને એટલે હું અને સર્વ એમાં ભેદ નથી સર્વમ છે નહીં પશ્યતિ અને સર્વ મારામાં દર્શન કરે છે સર્વ અને હું એને અભેદ બતાવે એમ કહે છે કે હું સર્વ છું પણ સર્વ હું નથી કે સર્વ હું છું હું સર્વ નથી એમ નહીં જે સર્વ જે તે હું છું એ હું છું એ સર્વ ઓમ કે એ અક્ષરમ ઓમ કે એ અક્ષરમ આ જે છે ઇદમ સર્વમ ઓમ એટલે બ્રહ્મ આ સર્વ છે અને સર્વ હું એ બ્રહ્મ આ સર્વ બ્રહ્મ છે બ્રહ્મ આ સર્વ છે અને આ સર્વ બ્રહ્મ છે એમ સાંડુક્ય જે વિશ્વ છે એ પણ આ જે છે એ ઈશ્વર છે જે ઈશ્વર છે એ જ આ સર્વ એનો છે કોઈ વસ્તુ ઈશ્વર થી અલગ નથી જે છે ઈશ્વર છે અને જે બી અન્ય પણ દેખાય છે એ વાસ્તવમાં અધારો છે સત્યાહીન પ્રાણી જયારે પણ એની માટે એની વ્યક્તિથી બહાર જતી જ્ઞાન પુરુષ પણ ક્યારે મારી વ્યક્તિ બહાર જતા નથી એનું ફળ જ્ઞાનનું ફળ આવું એટલે બીજી પંક્તિમાં પહેલી પંક્તિમાં વળી આગળના શ્લોક જ વાત કરે શંકરાચાર્ય દ્રષ્ટિ આવું તત્પદ અને ક્રમપદ અને આ બધી માથાકૂટ નથી એક જ દર્શન છે તત્પદ ના દર્શન કર્યા પછી ક્રમ ના કર્યા પછી અભેદ ના કર્યા એ પછી એવો ભેદ જતા નથી શું કહે છે આ ત્રણ શ્લોક નો જીવ દર્શન કર્યા સરસ બોલી જાય કે ઓગણ ત્રીસ માં શ્લોક માં શુદ્ધ ત્વમ પદ નું દર્શન ત્રીસ માં શ્લોક માં શુદ્ધ તદ પદ નું દર્શન એકત્રીસ માં શ્લોક માં બંને ના અભેદ નું દર્શન તો એક વખતે બીજા નું દર્શન થાય ને બીજા વખતે એક નું દર્શન થાય નહીં એટલે બધું સાથે થાય એટલે એક નું મૂકીને બીજા ને જોવાનું બીજા નું મૂકીને ત્રીજા ને જોવો ત્વમ પદ નું પહેલા જોયો પછી તદ પદ નું જોયો પછી અભેદ ને જોયો પહેલા તત્ પદ ને જોયું પછી ત્રણ પદ ને જોયું પછી અભેદ ને જોયું ગણતરી ઘણી તો શું છે અને એ આપણી પાસે જ થતું એટલે માણસ ને ઉંમર થતું એમાં પોતાની જે આપણે એમ કે દર્શન કઈ એટલે આ વસ્તુ જીવનમાં ઉન્નતિ આપણા હૃદયની વિશાળતા
આપણા જીવનની વિશાળ ઇન્દ્રિયા સાંકળતા નથી. કોઈ જગ્યાએ વેદાંત હંમેશા કોઈ માનસિક પ્રક્રિયા સાથે સાંકળવામાં આવતો હોય. અંદર કઈ દર્શન થયું, આ વૃત્તિ વ્યાપી ફલક વ્યાપી આમ કરી હિન્દી ભાષામાં વાત કરવા, એટલે આપણે એમ કે આપણી આંખો બંધ કર્યા પછી દર્શન થાય. તો આંખો ખુલ્લી હોય ત્યારે પણ દર્શન, આંખો બંધ કરીએ ત્યારે પણ દર્શન. એ દર્શન એટલે હિન્દી આંખે દેખાતું હોય, દર્શન એટલે હોવું, આમ હોવું અને બનવું બની શકે. એટલે હું પોતે બની જવું અને હોવું બની એટલે વ્યક્તિ છે. અને એટલે જેમ જેમ આ વસ્તુ સમજ પર લીધા તેમ તેમ આપોઆપ આપણામાં એ પ્રકારનું પરિવર્તન આવતું જ જાય. એ પરિવર્તનનું નામ જ જાય, એ પરિવર્તનનું નામ જ અનુભવ કે હું નાનો મુક્ત. એટલે બંને સાથે ચાલશે, પહેલાં કરવું અને પછી કરવું એવું કંઈ મળતું નથી. ત્યાં જનરેશન સારા પ્રમાણે તેનું જેવું જેવું આપણું માનસિક રૂપી એટલે કોઈકને કદાચ ભક્તિ માટે ઈશ્વર માટે જે અન્ય છે એના માટે વધારે રુચિ હોય તો સતપતિ પ્રધાન ઈશ્વરની પ્રધાનતા. તો એ કોઈ યોગની રુચિવાળો હોય સતત આત્મ ધ્યાન જો કરે તો પદની પ્રધાનતા એટલે બરોબર છે. પણ છેવટે તો જે ત્યાં છે એ અહીં છે, જે અહીં છે એ ત્યાં છે. અને તેથી સત અને સ્વામી એટલે જે જ હોવાનું કારણે હા એ આપણે એવું કહી શકીએ ઈશ્વરનું નિર્માણ, ઈશ્વર જગતનું અધિષ્ઠાન. અને આત્મા એટલે કે આ જીવનું સત્ય. એમ કરીને બંનેની ભિન્ન ભિન્ન રીતે આપણે વિચારણા કરતા હોય પણ એકનો આધાર બીજા પર રહેલો હોવાના કારણે આ જીવ જે છે એ આ જગતની રૂપ જ હોવાના કારણે એ બંનેને સતત પરસ્પર એકબીજાની અસર કે પ્રભાવ હોવાના કારણે એકથી એકને આપણે બીજાથી અલગ ના કરી શકીએ, બીજાને એકથી અલગ ના કરી શકીએ. એટલે જે હું ઈશ્વરને જોતો હોઉં એ પણ જોવાનું, મારી દ્રષ્ટિની જો વિકૃત થયેલી હોય તો મને મારી પોતાની દ્રષ્ટિ મારા જે વિકૃત હોય તો ઈશ્વરની દ્રષ્ટિ પણ મારા વિકૃત હોય. અને તે જ રીતે એ જો વિકાર હોય તો મારા વિશે પણ વિકાર હોય અને ઈશ્વર વિશે જેમ વિકાર જતો હોય આ દ્રષ્ટિમાં એમ મારા વિશે જગતમાં સ્વચ્છ થાય અને ઈશ્વર વિશે બસ હવે સ્વમ પર બરોબર દર્શન કર્યા તત તત બાકી રહે પેલું થયું અને આ બાકી રહ્યું હવા તેનો અભેદ વાંચ્યા રહ્યો આવા કંઈ આવી રીતે અભ્યંત નથી આવી ગયું. કેમ કે એક આ બધી સાથે સાથે ચાલતો છતાં એમાં એમ કહી શકાય કે ભગવાન આપણે આ ત્રણેય શ્લોકને જે જુદું જુદું તાત્પર્ય જે આપણે નિર્ણય કરવા હોય એમ કહેવાય કે 29મા શ્લોકમાં ભગવાન સ્વમ પર એટલે કે આત્માની વાત કરે છે, 20મા શ્લોકમાં ભગવાન તત્વ એટલે કે ઈશ્વરની વાત એમ ફેરવી પડે. સર્વભૂતસ્થમાત્માન સર્વભૂતાન ચાત્મી, સર્વભૂતમાં પ્રાણી રહેલો આત્મા અને આત્મા રહેલા પ્રાણી એમ કહે છે. યુમામ પસ્તી સર્વત્ર બધા મારા દર્શન કરે છે, સર્વમય પસ્તી અને બધાને મારા દર્શન કરે છે. એ શું કહે છે એટલે કે આત્મા અને બ્રહ્મમાં એવો ફેર હોય તો જ લોકો જોવા દો. તો શંકરાચાર્ય કહે છે કે આજે આગળ તો કઈ વસ્તુ આમાં કહે છે. એટલે પહેલી પંક્તિમાં આગળ જે દર્શન કરવામાં આવ્યું એનો અનુવાદ કર્યો અને બીજી પંક્તિમાં એ દર્શનનું ફળ કહે છે એ પ્રકાર સમજાવવામાં આવે છે. એટલે ભાષ્યમાં સમજાવે છે ಆತ್ಮತತ್ವದರ್ಶಿನ ಅಹಂ ಪರೋಕ್ಷತಾಂ ಜನಿಷ್ಯಾಮಿ. ಯೋ ಮಾಂ ಪಶ್ಯತಿ ಹೇ ಮುನಿ ದ್ವಾರ ದರ್ಶನ ಕರೆದೆ ಮಾಂ ವಾಸುದೇವಂ ಸರ್ವಸ್ಯ ಆತ್ಮಾನಂ ಪಶ್ಯತಿ. જયારે હું એ સર્વનામનો પ્રયોગ કરવામાં આવે ત્યારે શંકરાચાર્ય તરફ મળે વાસુદેવ. વાસુદેવ એટલે માત્ર વૃષદેવના પુત્ર એટલું નહીં, વાસુદેવ એટલે વાસુ પ્રાતવ દેહ, જે વાસુ પણ છે અને દેહ છે. વાસુ અર્થાત જે તરુણ વસે છે, દેહ અર્થાત જે સ્વયં પ્રકાશ છે. આ એકો દેહ સર્વભૂતેથી મૂળ હે.
और स्वयं प्रकाश परमात्मा ये प्राणी मात्र निवास कर गए, प्राणी मात्र आत्मा के उन्होंने निवास लिए। इसलिए उन्होंने सिद्ध वासुदेव शब्दावली बराबर है, उन्होंने जो ये सिद्ध परमात्मा जो उपाधि साधे कोई से उपाधि कोई तो मर्यादित न थे करो उपाधि देखा तो अवचदा पर उपाधि नहीं सके अस्पृष्ट संतुष्ट निर्लेप असंग सर्वस्व आत्मा एक ही वासुदेव ये प्राण मात्र आत्मा थे सर्वत्र सर्वभूतेषु की कर्तव्य आम प्राणी मात्र हूँ वासुदेव न सर्वत्र ग्रहण करते वासुदेव का आत्मा अस्थि आदि एक सचिव आनंद परमात्म आनंद घनम अनंतम पश्यते वासुदेव है परमात्म सत्य है एक व्यावहारिक सत्य है पारमार्थिक सत्य है अजगत हो गए व्यावहारिक सत्य है जिन व्यवहार होते हुए व्यावहारिक सत्य का हमारा है हम जगत ना बड़ा पदार्थ तो हम इस प्रकार में सत्य रहते तो बता व्यवहार माटे उपयोगी हम व्यवहार माटे उपयोगी होने का कारण है आज जगत ना पदार्थ होने की बात है कि व्यावहारिक सत्य का परंतु ये पारमार्थिक उपयोगी नहीं अपने अपनी दो प्रकार की जरूरत है एक व्यावहारिक जरूरत है यानी कि भी पारमार्थिक जरूरत है व्यावहारिक जरूरत खाऊ पीऊ सू बैठू वगैरह कार सबको अपनी जरूरत हो व्यावहारिक ये पर छे धन्यवाद है इनको आप आदर करिए इन्हें मेरे उपयोगी पदार्थ की खबर व्यावहारिक होती है तो दीजिए अपनी पारमार्थिक आवश्यकता है ये आवश्यकता है देखो मोक्ष है जैसे भगवान के लिए शांत मन संयम सुखम उत्तम ये उत्तम निर्विषय सुख ये बड़ी निर्विषय शांति सर्व अनर समाधि मुक्ति परिवर्तन वासुदेव परमात्म आनंद आनंद एकमात्र आनंद एक रस सामान्य के आनंद आवाजना आनंद घन न क्या सामान्य सुख घन हो गई है वो कोई न कोई तो दुख नो ले के दुख में मिश्रण हो क्या रे अपने कोई विषय में भी के अनुभव निर्भय सुख क्या रे न प्राप्त कर सके चाहे कोई भी प्रणाम सुख प्राप्त करा माटे कठिन कठिन कीमत चुकावी पड़ती होने कारण यही अपने सही तो क्या क्या कीमत चुकवी नहीं यही कार लावे खूब आनंद था जैसे हम खबर सारा तरण लाख रुपये खर्च आ गए ગાડી એટલે બિચારા કેટલા બધા પૈસા ઘટના લાવે મને બહુ દુઃખ થાય ખાડાઓ ખરે આપણે કોઈને કારણ બેઠા ના ખાડામાં ખરાય ને કુટાય ને કઈ ક્યારે લખી અવદશા લાગે આપણે આપણે જ લોકો કામ ભરવું નથી કરતા કહો સુધારતી વખતે આપણે આમ જેવી રસ્તો અહીં સુધાર કરવો એમ તો કોઈ ચોખ્ખું કામ ના કરે એને કાંઈ રસ્તાઓ ખરાબ હોય એટલે એની ગાડીઓ આવી થાય ગાડીઓ તોડ ફોડ થાય એટલે એક્ટિવ હોય એમ કરી કરે એ કચરો સારા જ કરે જો હોય તો નહીં તો કઈ પણ આપણે આનંદ માર્ગ હોય તો નિબર જાય હું કોઈ કોઈ પ્રકારનું દુઃખનું મિશ્રણ તો હોય છે આનંદ ઘન કોનો કહેવાય જો કોઈ પ્રકારનું દુઃખનું મિશ્રણ ના હોય અથવા જો કોઈ પ્રકારની કિંમત નથી કઈ બધી હોય અથવા ખરીદવાનો પણ ના હોય આપણે શું કહીએ સ્વાભાવિક હોય નિર્ણય પણ હોય એટલે કે આત્મા સ્વરૂપ હોય જો કોઈ પ્રકારના કોઈ પ્રકારના પ્રયત્ન રહિત હોય આનંદ અનંતમ એટલે ક્યારે શક્ય છે
उसमें कोई प्रधान अंत से भेदभाव नहीं होगा। अनंतम देशों बंधना है हमारा से अत्यारे से नीचे क्या नहीं स्थानों बंधना है हमारा से पति नहीं वस्तुओं बंधना है हमारा से पूरा मन नहीं सूर्य भगवान हमारा से पति नहीं अत्यारे से नीचे क्या नहीं हमारे से पूरा मन नहीं आनंद ना जवाय नहीं पहुंचे क्या पहुंचे अत्यारे पहुंचे पति पहुंचे हम पहुंचे नहीं पूरा मन पहुंचे अनंतम अणु आनंद बुद्धन आनंद कारण प्रधान आनंद आज ज्ञान आनंद को हम वस्तु मर्यादित अब आनंद वस्तु मर्यादित हम के आनंद आवे पिलाओ के ना आवे पिला अब आनंद क्यों बनेगो वस्तु में मर्यादित हम आनंद आवे पति ना आवे पिला अब आनंद क्यों बनेगो काल में मर्यादित नहीं आवे आज थोड़े आनंद आवे ज्ञान आवे देखो को मर्यादित नहीं हो अनंतम अर्थात सर्वदेश सर्वकाम सर्वस्तम ये आनंद घन परमात्मा अनंतम दृष्टि ऐसा गंभीर न दर्शन ज्ञानी पुरुष कर अन सदापन वासुदेव इनके दर्शन से ये कहने को भूषा है आप उसी वजह से आपने तो वासुदेव के राम राम करता हुए तो कोई जो विचार आवे दर एक लोग विचार जाता है આ વસ્તુ એકદમ આપણે આવા બહુ આનંદ ના વિચારમાં હોઈએ અને તરત કઈક મન આવું ખુબ પ્રસન્ન હોય કોઈ કહી કેમ તરત પછી આજે કરે તો તું મને જોયો ને બહુ મોટો કરો એટલે હું નહીં જાય એને કારણે આપણો જે આનંદ છે એ શાંતિ એ દેશમાં કામમાં વસ્તુમાં મર્યાદિત હોય છે સર્વ દેશમાં સર્વ કામ કશું એવું નથી જે વાસુદેવ વિરુદ્ધ હોય એ કશું જ નથી कसू अलंकार है ना गंदु हो गमे तो कदरू हो तो अलंकार गमे तो नाम रूप है तो व्यक्ति आदि एक व्यक्ति का आनंद करो अर्थात आनंद में कोई बन जाए अवरोध नहीं आती पूर्णता में आनंद में कसू अवरोध पाड़ी देना अनुभव हो प्रतिको हो आ देश हो दूसरो देश हो आ वस्तु हो तीसरी वस्तु कोई वस्तु की पूर्णता में आनंद में कोई प्रकार अवरोध न आगे बढ़े हिमो कहते हो तो ये मानो दर्शन की शुरुआत है सर्वत्र ये महारा पूर्ण पुरुष ना आनंद घूम दर्शन कर देगा ये बताने पूर्णता के आनंद अनुभव सर्वत्र है इन पूर्णता के आनंद अनुभव में कोई वस्तु बाध रूप नहीं सर्वं च निपश्यति सर्वं च ब्रह्मानि भूतजातम् આમ ગમે તેવું સારું ખરાબ જે જગતમાં હોય એમાં પણ ઈશ્વરમાં જ છે અર્થાત એ પણ ઈશ્વરનું કોઈ વિરોધી નથી સર્વમ છે નહીં પચ્યું નહીં આરોગ્યમ મત ભિન્ન ગયા મૂટા છે એ પચ્યું એટલે કે આવું નામ વિશે ખાલી એ શું છે એટલે બધા વેદ ની અંદર એક પરમાત્મા નથી હોય અને આ નામરૂપ માત્ર વેદ જ અને વેદની કોઈ પ્રકારની અસર એના પર નથી अर्थात नाम रूप में परमात्मा कोई बने नाम रूप की मर्यादित सदो नहीं कोई बने तो प्रस्तुत सदो नहीं कोई तो बंधा तो नहीं आम से आ नाम रूप के ध्यय की मुख्यात्व में जाने सर्व पहला परमात्मा प्रत्यत्व जाने से उन्हें आश्चर्य करना या नाम रूप उपाधि है उन्हें मुख्यात्व में जाने से बस तो किसी चारे बन ना इन्हीं व्यक्ति में ત્યારે પરમાત્મા એને વ્યક્તિ બહાર જઈ ના શકે જયારે નામ રૂપ ના દર્શન કરતો હોઉં ત્યારે ઈશ્વર ને ભૂલી જવું તો નામ રૂપ આપણો વિરોધ બની જાય કઈ વ્યવહાર કરતો હોઉં ને ભગવાન ભૂલી જાવ એનો કઈ વ્યવહાર નો વિરોધ છે કામ કરતો હોઉં ને પાછું ભૂલી જાવ એનો કઈ વિરોધ એટલે કોઈ વસ્તુ ભૂલાવી નહીં એટલે સત્યાહમ ન પ્રણશ્યામ એ ક્યારે મને ભૂલી જતો નહીં અને હું ક્યારે એને ભૂલતો નહીં કારણ કે કોઈ વસ્તુ અવરોધ રૂપ ન હોવા ને કારણ तत्व आत्मदर्शिन अहम ईश्वर न प्राणश्यामी न परोक्षामी तस्य एवं आत्मदर्शिन आर्य से आ प्रकार आत्मदर्शन अतः ब्रह्म आत्मगत्व आत्मगत्व ब्रह्मगत्व ईश्वर एक आप प्रकार दर्शन कर अहम ईश्वर न प्राणश्यामी
હું એની દ્રષ્ટિએ મારો ક્યારેય નાશ થતો નથી. પણ કેવી કેવી અનેકત્વ દર્શનો નિશ્ચિત્વાદ ના પ્રણશ્ય. ભગવાન કહે છે કે હું એને માટે ક્યારે નષ્ટ થતો નથી. તો ભગવાન આપ તો નિશ્ચય છે, આપતો કોઈ જ નષ્ટ ના થાય. એવું કે જ્ઞાન માટે જ આપ નિશ્ચય છે, આપ નિશ્ચય હોવાને કારણે અજ્ઞાની હોય જ્ઞાની હોય આપનો ક્યારે નાશ થવાનો નથી. ભગવાન કહે છે સત્ય અહમ ન પ્રણશ્યામી. સત્ય એટલે કે તેને માટે અહમ ન પ્રણશ્યામી, એને માટે મારો એની દ્રષ્ટિ મારો ક્યારે નાશ થતો નથી. તો ભગવાન કોઈ દ્રષ્ટિ આપનો નાશ થયો, આ પોતે નિત્ય હોવાને કારણે આપનો ક્યારે પણ નાશ ના થઈ શકે. એટલે ભગવાન કહે નાશ થયો તો શું નશ અદર્શને એટલે પરોક્ષ કામ ગમિત્યામી. અર્થાત ક્યારે પણ એની દ્રષ્ટિકોણ બહાર જતો નથી. એટલે કે ક્યારે પણ એ મારા ક્યારે પણ હું મારાથી વંચિત રહી જાય કે ક્યારે પણ એ મારાથી વિમુખ થઈ જાય એવું બનતું નથી. હંમેશા હું નજરમાં હોઉં છું, અમે એની સમક્ષ હોઉં છું. અહમ પરમાનંદ ન તમ પ્રતિ પરોક્ષી ભવાન. ભગવાન કહે છે કે હું પરમ આનંદ છું, ક્યારે પણ હું પરોક્ષ ભગવાન છું. અર્થાત ક્યારે પણ એના પરમ આનંદમાં હાનિ આવતી નથી. ગમે તે સમય હોય, ગમે તે સ્થળે હોય, ગમે તે સંજોગોમાં હોય, ગમે તેની સાથે હોય, ગમે તે હોય, તો ઉત્તમ તેને યોગે ને આ જોડાણ કયા પ્રકારનું છે? જોડાયા વગર નું જોડાણ, અર્થાત આત્મ સ્વરૂપ નું હું છું આ પ્રકારનું જે જોડાણ ઈશ્વર થી અન્ય તો છે જ નહીં. ઈશ્વર ક્યારેય પણ આપણે દ્રષ્ટિવાર જતો જ નથી. અભિજ સત્ય સ્વરૂપે સ્વતો વ્યવહિતત્વાદ અભિજ્ઞયા નિષ્પ્રાયતા. ઇતર અજ્ઞાની પુરુષ માટે ઈશ્વર સર્વત્ર હોવા સદાવન નથી એ અજ્ઞાન ની કારણે નથી. ભગવાન ના દેખાતો નથી માટે નથી દેખાતો, એ સર્વમાં નથી કે સર્વત્ર નથી એટલે મને દેખાતો નથી. અર્થાત મને ભગવાન દેખાતો નથી મારે નથી એમ છે. ભગવાન નથી માટે નથી દેખાતો એ નથી, હોવા છતાં પણ નથી દેખાતો. કારણ કે અજ્ઞાન ને કારણે અનેક પ્રકારના આગ્રહો, ભગવાન કેવો હોવો જોઈએ એનો પણ આપણા આગ્રહ કરાય. હું ભગવાન દેખાય એવું ક્યારે થાય? અમુક ચતુર્ભુજ સ્વરૂપમાં જે ત્રિનેત્ર અમુક કઈ દેખાય ત્યારે મને તો ભગવાન ના દર્શન થયા એવું આપણે માનીએ. આ ભગવાન તો એનો સવિશેષ ભગવાન અને એના કોઈ વિશિષ્ટ સંજોગોમાં જ દર્શન થઈ ગયા. વિશિષ્ટ માનસિક અવસ્થામાં એનું દર્શન થાય, પણ આ તો કોઈ માનસિક અવસ્થામાં પણ મર્યાદિત નથી. એટલે આ યોગી આપણે એમ માનીએ કે સયોગી, આ ભગવાન યોગી યોગી શબ્દો વાપરે છે. યોગ ના અર્થ માત્ર ચિત્ત વૃત્તિ નિરોધ એટલે સમાન વ્યવસ્થા જ આપણે કરતા હોઈએ, તો સમાન વ્યવસ્થામાં જ આવા ઈશ્વર દર્શન થાય તો એ સર્વત્ર પશ્યતે એવું તો કહેવાય નહીં. સમાન વ્યવસ્થાની અંદર સર્વ તો હોય જ નહીં. યોગમાં પશ્યતે સર્વત્ર, સર્વમ તમારી પશ્યતે, સર્વત્ર મારા દર્શન કરે છે અને સર્વના મારામાં દર્શન કરે. એનો કહે છે કોઈ માનસિક અવસ્થાની અવાજ નથી. આ દર્શન કોઈ વિશિષ્ટ મનની અવસ્થા નથી. જે કઈ અવસ્થા હોય ત્યાંથી આવું દર્શન હોય, અવસ્થા ન હોય દર્શન ન હોય, એ પ્રકારની જે માનસિક અવસ્થાની હોવાની વાત નથી કરતા. એ સત્ય ઘણી જ વાત છે. અગર હું સર્વત્ર છું અને સર્વ મારામાં છે એટલે એવું નથી કે દર્શન કરવા જઈએ નવું થાય છે. ભગવાન હું છું આગળ કહું પછી કહેશે હજી પોતાનું સ્વરૂપનું નિરૂપણ હવે આગળ કહેશે. મારા તો જગમ સર્વ જગત અધ્યક્ષ મૂળ જ્ઞાન. એટલે ભગવાન હું શું કરે કે મારી બતાવ્યું નથી હું કોણ છું. આ સાત તત્પદ એટલે ઈશ્વર જે છે એવું નિરૂપણ થયું નથી.
છતાં પણ એવું કેમ નથી કે ભાઈ આત્મા કરે ઈશ્વર વિરોધી જીવ નિર્મળ થવું પડે, એ તો અહીં સ્વમ બધું નિર્મળ થયું છે. એટલે ભગવાન સાથ અને સ્વમ ઐક્યનો નીકળે વાત છે કે બે ફતી જીવા નથી, પણ છતાં ઈશ્વર તત્વ નિરૂપણ સાતમા કરી શકે છે. મત્સ પરબ્રહ્માન્ય સ્થિતિ વ્યક્તિ હોય છે જે માર્ગ બંધ કરી શકાય છે. માર્ગ બીજું કશું હોત અને અને તેમ ન જોતો હોત તો બરોબર, પરંતુ માર્ગ બીજું કઈ ન હોવાને કારણે ન જોઈએ એટલે નુકસાન છે. એટલે હું કદાચ કોઈની વ્યક્તિ બોલતો ન થતો હોઉં તો એટલા વાળા કે હું નથી, પરંતુ એની માટે વ્યક્તિ ન જોઈ શકે. એટલે ભગવાન બોલતું વ્યક્તિના દોષની કારણ ઈશ્વર દેખાડવું છે. એટલે ઈશ્વર ઉત્પન્ન કરવાનું નથી, માત્ર આપણું વ્યક્તિનો દોષ દૂર કરવાનો છે. કારણ કે આનંદ એ આત્માનું સ્વરૂપ એના નિષ્ઠા હોવા જોઈએ. પ્રત્યેકનું સ્વરૂપ આનંદ હોવાને કારણે કોઈનું દુઃખનું કારણ જ નથી, પરંતુ એ આનંદ અનિષ્ઠ નથી એ માર્ગનું કારણ છે. અર્થાત મારી પોતાને મારાથી નિમુખતા હોવાને કારણે જ હું આનંદ અનિષ્ઠ નથી. એ નિષ્ઠામાં જે અવરોધ છે એ અવરોધ દૂર થઈ જાય છે. આનંદ નિષ્ઠાનો પ્રયત્ન છે, નિષ્ઠાનો વગર પ્રયત્ન નહીં. પછી આગળ ಪ್ರಣಶ್ಯತಿಮಜಾತ್ಮನ ಅಹಮೇವ ಸಚನೇನ ಪ್ರಣಶ್ಯತಿ. ಭಗವಾನ್ ಹೂ ಕ್ಯಾರೆ ಈ ದೃಷ್ಟಿಗೆ ಬಾಹರ ಜತ ನದಿ ಸಚನೇನ ಪ್ರಣಶ್ಯತಿ. ಎ ಪಣ ಕ್ಯಾರೆ ಮಾರೇ ದೃಷ್ಟಿಗೆ ಬಾಹರ ಜತ ನದಿ ಭಗವಾನ್ ಎ ಸತತ್ ಮಾರಾ ದರ್ಶನ ಕರೆ ಛೆ, ಹೂ ಸತತ್ ಎನಾ ದರ್ಶನ ಕರು ಛೆ. ಈ ಕ್ಯಾರೆ ಬಣೆ એ કોઈ દિવસ બની ના શકે. સરસ કચાના કચાના દર્શન આપણે કરી શકીએ બને નહીં, અને કોઈ સરસ આપણા દર્શન કરવા માંગે. કારણ કે અમને જે મર્યાદા આવી ને આંખો બીજી કોઈ આપણી આંખો બંધ થઈ જાય, નીંદ આવે તો દર્શન ના જ થાય ને. કદાચ કોઈના દર્શન કરવા સરસ ગમતા હોય પણ એ બની જ ના શકે. અને કદાચ એવું હોય તો પણ થોડી ઇન્દ્રિયની મન પણ ત્યાં સુધી વિચારો જાગશે. અર્થાત આ જો કોઈ માનસિક અવસ્થા કે આ દર્શન કરવા એ કોઈ માનસિક ઇન્દ્રિય અવસ્થા હોય તો આ વસ્તુ સત્ય નથી. એટલે ભગવાન માત્ર ઐક્ય જ બતાવે છે. પ્રત્યાહમ ન પ્રણશ્યામિ, હું ક્યારે એને અપરો હું પરોક્ષ પ્રગણ કરે એનો જ આત્મા છે. સત્ય ને એના પ્રણશ્યામિ એવું મને ક્યારે પરોક્ષ પ્રગણ હું એનો આત્મા છે. અંતે હું ક્યારે મારી જાતથી દૂર થઈ ના શકું. એટલે કહ્યું સત્ય વિદ્વાન હું વાસુદેવ છે, ન પ્રણશ્યતિ ન પરોક્ષી ભોગી. ભગવાન કહે એ ક્યારે મારી વ્યક્તિ બહાર નથી, હું વાસુદેવ મારી વ્યક્તિ સ્વરૂપ નહીં બને. એટલે આનું વર્ણન એવું કરવામાં આવે કે સરસ ઈશ્વર તો ધ્યાન રાખતો વ્યવહારમાં મહાત્માઓની વાતોની ભક્ત સંતોની વાતો સાંભળવા એટલે ભગવાન કેવું સરસ ધ્યાન રાખતો હોય. એને કેવા તુલસીદાસજી ઊંઘી રહ્યા છે અને ક્યાં ચોરો આવેની સ્થિતિની અંદર એટલે ગ્રંથ ચોરી જવા માટે ત્યારે રામ લક્ષ્મણ બરોબર ત્યાં ઘરો ભરતા કોણ હશે. એટલે એમ કહેવામાં આવે કે ભગવાન સદા એનું રક્ષણ કરે, એ ઊંઘી ગયો તો પણ એનું રક્ષણ કરે. એટલે આ રીતે એનું વર્ણન કરવામાં આવે, બહુ સુંદર છે. પણ બધા અનુભવ કહે છે કે એ ક્યારે માટેનું ઈશ્વર કોઈ અપરોક્ષ છે. આમ અપરોક્ષ તત્વને વર્ણન કરવાની રીત છે. પ્રત્યક્ષ અર્થાત મારી સામે હોવું, પરોક્ષ અર્થાત મારે દૂર હોવું, અપરોક્ષ અર્થાત હું પોતે જ હોઉં. તો હું પોતે જ છું એ કેવું કહેવાય. પ્રત્યાહમ ન પ્રણશ્યામિ, હું ક્યારે એનાથી પરોક્ષ થતો નથી. જે પ્રત્યક્ષ હોય તો ક્યારેક પરોક્ષ થાય, કારણ પ્રત્યક્ષ હોય વાં તમે જોડો વાં બદલાય વસ્તુ પરોક્ષ હોય જાય. પ્રત્યક્ષ અને પરોક્ષ બંને જે ભિન્ન છે એ વ્યક્તિ ભગવાન છે. સત્ય છે મમ છે એકાત્મકત્વા, એ અને હું બંનેનો આત્મા એક જ કહેતા, હું એનો આત્મા છું, તું મારો આત્મા.
आत्मा जी मुझे ना उदार सर्वे ज्ञान स्वात्म तथा है उदार का तथा उत्कृष्ट है तेषां ज्ञाने निश्चेतः एक मुख्य निश्चिष्यते प्रियो हि ज्ञानोऽप्यर्थम् अहम् च मम प्रियः पूर्ण अत्यंत प्रिय जो इव मारो अत्यंत प्रिय ज्ञान स्वात्म का ज्ञान दो आत्मा अरे भगवान आत्मा वासुदेव तो भगवान ने जो ज्ञान ही मारो आत्मा जी अरे हूँ ज्ञान ही आत्मा जी तो आप जगरण आत्मा नहीं हम सदा है मात्र ज्ञान ही खबर तो भगवान लाभ मात्र ज्ञान ही नहीं मारे ईश्वर बोलता है आत्मा से कि सच्चिदानंद घन कि समग्र जगत में अधिष्ठान है मारो आत्मा से तो उसको लाभ कौन है मारे मात्र ज्ञान ही नहीं मारे तो व्यक्ति क्या मारे स्वात्मा ही ना आत्मन है प्रिय एव भवति भगवान क्या अभी भक्तों का वर्णन कर रहा प्रेम की भाषा वर्णन कर रहा शंकराचार्य जी कि क्यों हम लोग कहते हैं प्रेम युक्त आत्र हो तो कह रहे हैं आप जैसे ही बाहर में जाए इसलिए आपको तो मन में ज्ञान तो है मैं संदेह जी अब उस चीज का मेरे चौटे नहीं जो है तो भाषा में क्या है इसलिए कह रहे हैं स्वात्मा ही नाम आत्मन है प्रिय एव भवति तब जब प्रियतम हो तो भगवान जी को प्रश्न कर रहे हैं जब आत्मा जो है प्रिय है पुत्रा प्रिय है विस्तार प्रिय है अन्यस्मा सर्वस्मा हम करतरम ये बहन आत्मा हम पुत्र जी कौन से प्रिय थे हम भी कौन प्रिय थे जो तुम जी भी प्रिय थे तो सर्व भी प्रिय है कौन ये आप इसलिए जो प्रिय हो उन चिंतन हमने क्या आप करता है अब उमर हमने क्या प्रिय वस्तु में चिंतन करते हैं तो जहाँ से मैंने खबर होगी कि सरे का मनुष्य प्रिय है जब जग जग में प्रिय वस्तु में चिंतन कराया करो अंते जी पर जहाँ खबर पड़े कि आप बता प्रिय ने प्रिय को प्रदान करना तो आत्मा से अच्छा जिस वस्तु में प्रिय है ना कहाँ इतना मन आत्मा प्रिय है इधर मैंने खबर पड़ जा रहे हैं तो प्रिय सर्व प्रिय द्वारा में कौन चिंतन है आत्मा में चिंतन है तो वस्तु में प्रिय हो एकदम प्रिय है आत्मा तो वास्तु में ही है वो वस्तु में प्रिय बना है वो वस्तु आत्मा में प्रिय था सर्व नाम उपमा जो सच्चिदान घन तो वास्तु देव है इन्हें कारण है वस्तु प्रिय इन्हें कारण ये थे इन्हें कारण दिखाते थे इन्हें कारण प्रिय है अगर कोई वस्तु ने प्रिय को प्रदान करना कौन से इनके ही अधिक अगर प्रिय थे इनका आप प्राण हो प्रिय थे तो देह को क्या प्रिय है अगर मां वासुदेव ने प्रतिम थे प्राण का पहचान प्रिय है उभय वासुदेव प्रतिम प्रतिम बात में प्रिय हो तो बिंदु को वापस प्रिय है देह में प्राण क्यों अंडा प्रिय है अगर मां ईश्वर चैतन्य है ये चैतन्य सतत प्रभु में वर्तु हां तो जिन कारण अगला प्रिय है इन्हीं प्रिय स्वामी को वापस प्रिय है स्वात्मा ही नाम आत्मन प्रिय भवति स्वात्मा के पिता हूँ आत्मा से हमने कहा स्वयं प्रिय है ये स्मार्ट के अहमेव सर्वात्मा के प्रदर्शन किंतु आज आत्मा ने एक और दर्शन करना रखा है भगवान हूँ हम कौन हमारा दर्शन करे हूँ हमारा दर्शन करे हमारा दर्शन करना हमारे भक्त जो जीवो है तो आज भी भगवान जी नहीं ये शंकर जी कहते हैं ये स्मार्ट अहमेव सर्वात्मा के प्रदर्शन आ सर्वत्र आत्मा एक दर्शन करना कौन से अहमे हम सर्वत्र वासुदेव दर्शन करना कौन से वासुदेव वासुदेव के भिन्न कोई दर्शन करता हो तो दर्शन करना भिन्न जैसे वासुदेव भिन्न तो क्या रहे तो चुना पड़ी जाएगा दर्शन करना कौन से देखो वासुदेव दर्शन कौन रह गए देखो वासुदेव आम जिनामी फल गए सत्या हम न प्रणश्यामी सत्य में प्रणश्यामी इन्हें वैसे कि हमने कहा वासुदेव ना इन्हें जान भाव दे के इन्हें से परमात्मा परमात्मा निश्चयन का है आनंद वाला निश्चय इनके जिन आनंद है जो पूर्ण रहा ना तो लोगों का अवरोध नहीं इनके जो जीवन मुक्त मुक्त कहने के निश्चय है जिन कोई प्रकार अवरोध नहीं जो सर्व प्रकार अवरोध मार दी मुक्त है ना मुक्त है ये मुक्त जीवन भगवान ब्रह्मा मुक्त है फिर प्रत्योग होगी
અને આગળ કહે પછીના શ્લોકમાં पूर्वश्लोकार्थं सम्यग्दर्शनम् अनूय तत्फलं मोक्षः अभिधीयते इत्येतत् अप्रमाणे पूर्वश्लोकार्थं पूर्वना श्लोकमा आगना श्लोकमा अर्थ अतः आगना श्लोक में जो बोध अपना आप अथवा आगना श्लोक में अर्थ के तात्पर्य जो सम्यक दर्शन भगवान उगंत्रीस में तीसवा श्लोक में सम्यक दर्शन यथार्थ दर्शन आई कर यथार्थ दर्शन से अपना बता दर्शन दे दे जाओ यथार्थ दर्शन जगत जुड़ो हूँ जुड़ो ईश्वर जुड़ो हूँ जुड़ो अहूदा वो दर्शन दे दर्शन दे मतलब के यथार्थ दर्शन न दे આ દર્શન કેવું છે ઈશ્વર પણ ભિન્ન નથી જગત પણ ભિન્ન નથી હું પણ ભિન્ન નથી એટલું દર્શન છે સમ્યક દર્શન એટલે યથાર્થ દર્શન અને જે આગળના બે શ્લોકોમાં યથાર્થ દર્શન કરવામાં આવ્યું એનું ભગવાન વળી પછી એક અનુવાદ છે નાના બાજુ અસી પર કે મને એક છે એવું નહીં જાણતા એ પણ અનુવાદ જ છે તત્ફળમ મોક્ષ અવિદ્યા અને એકત્વ દર્શન ખોલે મોક્ષ છે તે મોક્ષ જવા માંગે છે વર્તમાન યોગી મય વર્તતે યોગી મય વર્તતે સર્વભૂત સ્થિતમ યોમાં એકને એક જ વ્યક્તિ સર્વભૂત સ્થિતમ ભૂતને પ્રાણી પદાર્થ સર્વ પદાર્થમાં રહેલા મને ભગતી મારું ભજન કરે છે કોણ ભજન કરે છે પ્રાણી માત્રમાં સર્વ પદાર્થમાં રહેલા મારું ભજન કરે છે યો ભગતી કોણ ભજન કરે છે એકત્વ આસ્તિક આ એકત્વ અર્થાત આત્માના એકત્વ દર્શનમાં નિષ્ઠ થયેલો યોગી કે જ્ઞાની સર્વત્ર રહેલા મારું ભજન કરે છે આ ભજન કરો દર્શન કરે છે સર્વત્ર રહેલા મારું દર્શન કરે છે કોણ એ આત્માના એકત્વ દર્શનમાં નિષ્ઠ થયેલો યોગી આનું જ દર્શન એનું ફળ છે એટલે જે જીવન મુક્ત છે નિત્ય મુક્ત છે એટલે શું સર્વથા વર્તમાનો બી પ્રણશ્યામી હું ક્યારે પરોક્ષ થતો નથી એનું મારા પરોક્ષ થતો નથી કોમ અવસ્થામાં હોય તો પણ હું ક્યારે મારાથી અલગ નથી એ મારામાં આવી આગળની પંક્તિ તો ભાષ્યકાર ભાષ્યમાં કરતા નથી કારણ કે એકને એક જ વસ્તુ કહે એટલે કે સર્વભૂત સ્થિતમ સર્વેષુ ભૂતેષુ અધિષ્ઠાન દયા સ્થિતમ સર્વ અનુસ્થિત સન માત્ર માંતરમ આગળ કહે પ્રમાણે સર્વ પદાર્થમાં અધિષ્ઠાન કરેલું એ પદાર્થોના સત્વરૂપ અનુસાર અસ્થિ ભાતી પ્રિય એમ સર્વ પદાર્થના સત્વ રૂપે રહેલું તત્વ છે સર્વભૂત સ્થિતમ પદાર્થ ગમે તેવો હોય સારો હોય ખરાબ હોય સાચો હોય ખોટો જ નહીં હોય પણ તે ખાતે છે અને પ્રિય છે એનો કોઈ પ્રકારનો વ્યભિચાર નથી નામ રૂપમાં તો વ્યભિચાર નામ રૂપ તો બદલાય જ કરતા હોય એક નામ રૂપ બીજા કરતા ભિન્ન ભિન્ન હોય અને અત્યારે જેને કરતા પછી ભિન્ન હોય આ સ્થળે જેને કરતા બીજા સ્થળે ભિન્ન હોય આમ નામ રૂપ તો વેશમાં સતત વ્યભિચાર હોય વિકાર પરિવર્તન હોવા છતાં પણ જેમાં કોઈ પ્રકાર પરિવર્તન નીકળ્યું સર્વભૂતમાં એકત્વનું દર્શન કરે છે એકત્વમાં આત્મા એકત્વ છે એના દર્શન નિષ્ઠા યોગી સર્વત્ર રહેલા મારા દર્શન કરે છે એ તો પોતાના દર્શન કરે છે
मनुष्य आत्मरूप जानते हैं, आत्मा ज्ञान रूप जानते हैं। तो बस ये लाइन में शुरू होता है कि वास्तव में समझाएंगे। सर्वथा सर्वप्रकारेषु वर्तमानोऽपि सम्यक् दर्शे योगी मयि वैष्णवे परमे पदे वर्तते नित्यमुक्त एव सः नमोक्तं प्रति येन चित् प्रतिबध्यते इत्यर्थः। सर्वथा सर्वदा सर्व प्रकार ही वर्तमान भी वर्तन गम्मे देव है, वर्तमान भी गम्मे दे प्रकार वर्तन करता हूँ। लाइसेंस आ गई भगवान अज्ञान मात्र स्तुति करे। यदि राग आदि रहित यम नियम आदि संस्कार वत है तो ये प्रवृत्ति असंभव भी आम जन राग ने द्वेष में मुक्त दे होते यम नियम आदि संस्कार वत है आगे ज्ञान में रहेंगे केतरी पूर्व तैयारी केतरी परिपक्वता केतरी साधना नंद है आम जन पोता व्यक्तित्व ने पूर्ण रीते शुद्ध बना लीजिए राग द्वेष से मुक्त बना लीजिए यम नियम वगैरह जन है पोता आत्म संयम के आत्म पर प्रभुत्व प्राप्त कर लीजिए आओ जी योगी अत्यार सुधी जन पोता आत्म संयम हो तो आत्म पर प्रभुत्व हो एकदम ध्यान थे स्वच्छंद बन जाए बनवा अरे जी ये क्या आप अपेक्षा ना जरा के ज्ञान जरा साधक स्वच्छंद न हो लेकिन साधक को पास अरे जी ये क्या आप अपेक्षा ना जरा के सामान्य से पहला जो संस्कार हो कि वो अपने वर्तन हो पहला संस्कार एकदम सीधो साधो माना तो है ज्ञान थे पे कि वहां कुछ को ये हुआ है कि ज्ञान के अनुमान कहीं परिवर्तन कर दो कि बात ज्ञान को जो वस्तु से मात्र प्रकाशित कर भगवान का है कोई परिवर्तन न था इसलिए कि कोई स्वैर प्रवृत्ति के स्वच्छंद प्रवृत्ति अधर्मनी प्रवृत्ति तो ज्ञानी वहां क्या रे संबंध न सके तथा ताम अंगीकृत पंचता पर इन अंगीकार कदा क्यों हो था मैं अर्जुन कदाच एवं कोई ज्ञानी ने देखा है जे आ प्रकार ने स्वच्छंद प्रवृत्ति करता है दत्तात्रेय वगैरह क्या मारा कि दत्तात्रेय प्रवृत्ति त्रण जनी प्रवृत्ति इसको याद नहीं वाली है सर्व कर्मों के आठ है एक जनक है जो बरोबर धर्म का आचरण करता करता ज्ञान अने दत्तात्रेय है बिना जन आचरण कोई प्रकार नो विधि से कशु नहीं आम गमे जो आचरण मन करे तथा बद्दा ज्ञानी लोग है कदा एवं कोई देखा है आपने कि जनु आचरण आपने प्रतिषिद्ध लागे ये स्वच्छंद आचरण कर एवं आप न कही सके छता अपने दृष्टि कदाच एना आचरण स्वच्छंदता लागे तो हे अर्जुन सहयोगी मुनि वर्तते योगी मानवा जो है एम करने योग अर्थात आ आत्मज्ञान भगवान स्थिति करे थे क्योंकि वो बद्धा अवरोध दूर दिया अर्थात ज्ञान में जे अवरोध हो बदा अवरोध के दूर रही जाए स्वच्छंद आचरण रूपी अवरोध रहते नहीं भाव एक एक बार ज्ञान थोड़ा कोई मुक्त को कोई अवरोध न तस्या देवास्य न अभूत्या ईश्वरे आत्मा ही ऐशान सभवती श्रुते है उदाहरण के ऊपर कहते देवताओं पर महाप्रभाव भी देवताओं इंद्र वरुण वगैरह उपनिषद कहते कोई ने आत्मज्ञान है देवताओं ने गमतु नहीं आत्मज्ञान था उन्होंने पर आत्मज्ञान की साधना था ये बात देवताओं ने गमे कोई संन्यास ले करें पेला कर्म नो त्याग करो ए रोज आहुति आप तो देवता ने आहुति ना मैं एम टैक्स तो गयो ना गमे जे आ मार्ग पर हो
એ દેવતાઓ ન રહે એવું કહેવું છે. એટલે દેવતાઓ એના માર્ગમાં અવરોધો લાવે એ પણ ખરું. એટલે કદાચ આપણો માર્ગમાં અવરોધ આવતો હોય તો સમજો કે દેવતાઓ અવરોધ નાખી રહ્યા. એટલે સમજો કે આપણે સાચા માર્ગે છે. અવરોધ ના આવતો હોય તો જરા વિચારો કરો, પણ અવરોધ આવતો હોય સમજો કે આપણે સાચા માર્ગે છે. પણ કે છે દેવા મહાપ્રભાવ આપે તત્સે મોક્ષ અભવનાય નહીં શકે. એકવાર આ જ્ઞાની મુક્ત થઈ ગયો પછી એને બાંધી શકવા માટે દેવતાઓ પણ સમર્થ નથી. કેમ? આત્મહિષામ સ્વભાવથી. એ તો દેવતાઓનો પણ આત્મા બની ગયો. એ દેવતાઓનો પણ આત્મા બની ગયો હોવાને કારણે દેવતાઓ પણ હવે એના સ્વરૂપમાંથી એને વિચલિત કરવા માટે ખુદ શક્તિમાન નથી. એમ કરીને પણ આ જ્ઞાનની નિષ્ઠાની સ્તુતિ કરે છે. ઉપનિષદમાં પણ ભગવાન પણ એ રીતે આ જ્ઞાન નિષ્ઠાની સ્તુતિ કરે છે. સર્વથા તરત પ્રકાર હિ વર્તમાનો થી. આમ ગમે તો કદાચ સ્વચ્છંદ આચરણ કરતો હોય તો પણ સહયોગી સમ્યક દર્શી હોગી અર્થાત ઈશ્વરનું ઈશ્વર આત્મા ઐક્યનું યથાર્થ દર્શન ધરાવનારા યોગી છે. મહી વૈષ્ણવે પરમે પરે વર્તે. મહી વર્તે ભગવાન મહારાજ છે. ક્યાં છે? વૈષ્ણવે પરમે પરે વર્તે. આ બધામાં છે ને આ વ્યવહાર કરવો હોય તો વ્યવહાર માટે અવરોધ રૂપ થાય ને. વ્યવહારમાં છે ને ક્યાં છે? પરમે પડે. પરમે એટલે આત્મ પડે. આત્મામાં જ નિષ્ઠ છે. વ્યવહાર હોવા છતાં પણ જેની આત્મનિષ્ઠામાં કોઈ પ્રકારનો અવરોધ નથી આપ્યો. એટલે વ્યવહાર કોઈ આત્મનિષ્ઠાનો વિરોધ નથી. જેને જ્ઞાન છે એના માટે વ્યવહાર અને આત્મનિષ્ઠામાં એને ચલાયમાન કરતો નથી. કારણ કે સર્વત્ર યોગમાં પશ્યતિ સર્વત્ર સર્વત્ર અર્થાત સર્વકાળમાં સર્વ દેશમાં સર્વ અવસ્થામાં જે મારા દર્શન કરતા હોય પ્રત્યા હું ન પ્રણશ્યામિ. ક્યારે પણ હું એની દ્રષ્ટિ બહાર જતો નથી. સત્યની ન પ્રણશ્યામિ એ પણ ક્યારે મારે દ્રષ્ટિ બહાર જતો નથી. એ બીજી રીતે કે સહયોગી નહીં વર્તે. અયોગી માનવ વર્તે અર્થાત વૈષ્ણવે પરમ ભજે. એ નિત્ય મુક્ત રહે. એવા કેવા છે? નિત્ય મુક્ત. મોક્ષ પ્રતિ કોઈ પણ એવી વસ્તુ નથી જેને આ મોક્ષ માંથી પ્રતિબદ્ધ કરે. અર્થાત એને નિત્ય મુક્ત મુક્તિ માંથી કે મોક્ષ માંથી પ્રતિબદ્ધ કરે અવરોધ રૂપ થાય એવી કશું નથી. સ્વચ્છંદ આચરણ પણ અવરોધ રૂપ નથી. આમ સામે આપણે અવરોધ રૂપ લાગે કે અંગીકારે તો જ્ઞાન ભલે આપણે કહેતા હો કિંતુ આ કરતા આત્મામાં પ્રતિષ્ઠિત હોવાને કારણે નહીં કંચિત કરો. મે ભગવાનમાં કહે છે હર મધ્યની અંદર અથવા વિષયમાં લોકાન શાંતિ નથી કરે. આ બધા પ્રાણલોકનો એટલે કે બધા લોકો નાશ કરવા છતાંય પણ વિનાશ કરતો પણ નથી. એ કર્મથી બંધમાં લોકો એટલે આત્મા કર્મ કરતો જ નથી. પંચયિતાની મહાબાહો કારણે આ પાંચ કારણો હતા. આ દેહ ને કર્તા ને દેહ ને ઇન્દ્રિય ને ચેષ્ટા વગેરે કર્મ થાય છે. આત્મા તો વગેરે સતત અકર્મ છે. આમ અકર્મ આત્મા નિષ્ઠ છે. વૈષ્ણવ એટલે પરમ કુટુંબ નિષ્ઠ હોવાના કારણે નહીં હોય કે જીત કર્મ લોકો કર્મ કરતો જ નથી. એ સ્વચ્છંદ આચરણ હતો પણ એ માત્ર બહારના લોકોની દ્રષ્ટિ છે. બીજી દ્રષ્ટિ એટલા માટે કહે છે આમ તો પ્રતિભાસ તો બી યથેષ્ટ ચેષ્ટા અંગીકારે. એની યથેષ્ટ છે કે સ્વચ્છંદ આચરણ માત્ર દેખાવે છે તો પણ તું આભાસ માત્ર નો ચેષ્ટા એને કોઈ તો અવરોધ ઉઠાય કે નહીં? તો કે નહીં. પ્રાજિક દુરાચાર પ્રતિબંધાત ખુદો નિત્ય મુક્તત્વ. તો આપણે તો પ્રતિ થાય દુરાચાર કરે છે. એ દુરાચાર કરતો હોય તો આપણે પ્રતિ થતી હોય તો આપણે મુક્ત કેમ માની શકીએ? તો કે નહીં. મોક્ષ પ્રતિ એ નથી પ્રતિબદ્ધ છે. મોક્ષ માં નિત્ય મુક્તિ માં આત્મ સ્વરૂપ માનતા એવું કોઈ પ્રયત્ન નથી. મુક્ત અર્થાત સર્વ પ્રયત્ન નહીં મુક્તિ. પ્રયત્ન છે કશામાં? પરમ એ બધા પરમ પદમાં જો પ્રયત્ન થી નિષ્ઠ હોય તો એના માર્ગમાં કોઈ અવરોધ આવે. અવરોધ ક્યાં આવે? હું અને અન્ય કોઈની વચ્ચે અવરોધ આવે.
अवरोध मात्र ज्ञान रूप तो अवरोधे आ श्लोक में भगवान आगे नित्य जीवन मुक्त के अत्र श्लोक में योग आत्म एक निरूपण करूँ निरूपण कर पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। शङ्करं शङ्कराचार्यं केशवं बालरायं दूतभाषकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने रोमवद्यातदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ॐ श्रीगुरुभ्यो नमः। अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्विने लोकाः सप्तद्वीपा च मेदिनी। सर्वभूतानि चात्मनि ईक्षते योगयुक्तात्मा सर्वत्र समदर्शनः। यो मां पश्यति सर्वत्र सर्वं च मयि पश्यति सत्याहं न प्रणश्यामि वचनेन प्रणश्यति सर्वभूतस्थितं यो मां यत्येकत्वमाश्रितः सर्वथा वर्तमानोऽपि योगी मयि वर्तते। सर्वभूतस्थितं यो मां यदि एकत्वमाश्रितः एकत्वमास्तिक अर्थात आत्मा एकता न दर्शनवाद आस्तिक निष्ठ से क्यों यहाँ का वर्णन करे सर्वभूतस्तम आत्मा सर्वभूतान चात्मने अर्थात प्राणी मात्र आत्मा ने दर्शन करे तो पोता न आत्मा में सर्व प्राणी मात्र दर्शन कराया सर्वत्र जाइ द्वैत जैसे मिथ्या है अद्वैत सत्य है प्रकार दर्शन करे यो मां पश्यति सर्वत्र आम सर्वत्र महादर्शन कर ये वस्तु सर्व से मई पश्यति वही सर्व दर्शन मरा मा करे तस्याहं न प्रणश्यामि भगवान परिणाम कह गए थे तस्याहं न प्रणश्यामि वचने न प्रणश्यति अहम तस्य न प्रणश्यामि ओके इन्हें माटे हम कह रहे न प्रणश्यामि तथा इन्होंने मारो क्या रे नाश तो न शिला दर्शन है न परोक्षता हम गमिष्यामी क्या रे मैं हमारे परोक्षता तो नहीं लगे हम क्या रे इन्हें जस्ट मार दे तो नहीं हम विश्वम दे हम उच्चे अन ये क्या रे हमारे दृष्टि बाहर जा रहे हैं कोई तात हूँ ना अब आत्मा हवा न क्या रे क्या रे दृष्टि बाहर जाए उन आत्मा तो क्या रे बोला ने दृष्टि बाहर जा दो जिना थी ये आत्मा है जरा ईश्वरों के ज्ञान न थे तो ईश्वर क्या रे बना के दृष्टि बाहर न जाए आत्मा सर्व साक्षी होने कारण
आत्मा ईश्वर होने का हूँ पर कह रहे हैं शक्तिवान हूँ एम कोई भेद नहीं। सर्वथा वर्तमान होगी तयोगी मई वर्तते सर्वथा वर्तमान भी सहयोगी नहीं वर्तते छोटे जो अनुपरिणाम सर्वथा वर्तमान भी अवयोगी विज्ञान में कोई भी प्रकार आचरण हो नहीं वर्तते सीतापन की महारामा जिस अर्थात आचरण कोई बड़े अज्ञान में के मुक्ति प्रतिबंधक नहीं बस एक क्यों हेतु की यथेष्ट है स्वेच्छाचार है इधर स्वच्छंद आचरण के ये स्वच्छंद आचरण में कह रहे हैं अपने ज्ञानी पुरुष पर अपेक्षा तो ना रखी पर कदाच वो स्वच्छंद आचरण जनाए तो त्रण प्रकार ना ज्ञानी हो एक तो याज्ञ हो के जो वहां निस्तरों कर्मो त्याग कर जाने ज्ञान मनिष्ठ हो या जनक जो वहां जमने कर्म त्याग नहीं करो सदा ज्ञान मनिष्ठ जो पर जन जैसे विहित कर्म अनुष्ठान करता हो स्वच्छंदता आचरण न करता हो याज्ञ के जो महापुरुष हो तो विधि निश्चित बंधन त्याग करे एक निश्चित आचरण न करे तो दत्तात्रेय दृष्टान्त आप कि जिन्ना आचरण नहीं अपना संबंध ना पड़े एट कदा स्वच्छंद आचरण जो जाए कि विचित्र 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 आचरण घर अवधूत हो अपने संबंध ना पड़े विचित्र आचरण हो इन्हें भगवान कहते हैं कि अव आचरण पर मुक्ति में अवरोध रूप करना मुक्ति ज्ञान निष्ठा की प्रशंसा से आचरण समर्थन नहीं एवं कि आपने गमे आचरण करने परवानगी आप एवं नहीं परंतु कहू ने कि देवताओं क्या मोक्ष मे अवरोध रूप शक्तिमान नहीं आ देवताओं देवाश्चन अमूर्त्या नहीं शबे एट देवताओ क्या मार्ग अवरोध रूपा शक्ति मानी अर्थात आ ज्ञान निष्ठा की स्तुति है कोई अवरोध कोई वर्तन वगैरह वस्तु अवरोध नहीं भगवान आ ज्ञान की स्तुति करे सर्वथा वर्तमान होगी भले गमे तो वर्तन करता है सहयोगी मन वर्तते योगी मारवा अर्थात मानवा निष्ठे स्वयं आचरण से अप्रतिबंधक कथनात् परपीड से योगिन सम्यक दर्शन प्रति अप्रतिबंधक अप्रतिबंधक प्रसक्त उत्तम चलो एक स्वच्छंद आचरण करे उस स्वच्छंद आचरण तो एना ज्ञान में के योग में प्रतिबंधक नहीं पर बीजा ने पीड़ा कर दो तो यू आचरण कह पाओ तो प्रतिबंधक करोगे नहीं भगवान जी कह रहे कोई पीड़ा करते नहीं तो 32वें श्लोक में ये कहते हैं योगी को व्यवहार क्यों हो दृष्टि के व्यवहार इन बात है फिर दर्शन प्राणी मात्र में आत्मा ने जुए आत्मा ने प्राणी मात्र में जुए सर्व में ईश्वर ने जुए ईश्वर ने सर्व में जुए वगैरह ये तो इन दर्शन आपने खबर ना पड़ा था ये दृष्टि के भी ये तो मात्र इन्हें माटे स्वसंवेग दे है पोते जानता हो दृष्टि के भी पर आपने जो दृष्टिकोचर था एक आचरण दे इन आचरण क्यों हुआ आत्मोपम्येन सर्वत्र समं पश्यति अर्जुन सुखं वा यदि वा दुःखं सयोगी परमो मतः अरे इन दर्शन के मुझे आगे व्यवहार में आत्मोपम्येन सर्वत्र समं पश्यति आत्मा की उपमा थी पोता उपमा थी अर्थात पोता समान बदा ने पोता समान गणता होने कारण सर्वत्र समं पश्यति बधे जे समता ना दर्शन करे छे अर्थात बधा ने पोता ने जेवा ज गणे एटले व्यवहार में दर्शन हो के पोते जेवो छे तेवा ज बधा छे सुखम वा यदि वा दुखम सुखना संजोगों में कि दुखना संजोगों में कि सुख के दुख कोई विषय नहीं अंदर
પોતે જેવો છે તેવા જ બધા છે એવું જ દર્શન કરે છે. સયોગી પરમો મત, હે ભગવાન, એ યોગી એ છે કે પરમ યોગી છે. બીજા બધા યોગી અંદર પણ આ યોગી પરમ યોગી છે. એ સમજાવે શંકરાચાર્ય જી. કિંચ અન્યત આત્મોપમ્યેન આત્મા સ્વયમેવ ઉપમીયતે ઇતિ ઉપમા તસ્યાઃ ઉપમાયાઃ ભાવઃ ઔપમ્યં તેન ઔપમ્યેન સર્વત્ર સર્વભૂતેષુ સમં તુલ્યં પશ્યતે યોગિન. આત્મોપમ્યેન સર્વત્ર સમં પશ્યતે યોગિન. આ એક પંક્તિ સમજાવી. આત્મોપમ્યેન બે શબ્દ, આત્મા અને ઔપમ્ય. આત્મા એટલે કોણ? સ્વયં, પોતે, સ્વયમેવ. એક ઉપમીયતે અને આ એક ઉપમા, જેની વડે કઈ ઉપમા આપવામાં, જેની વડે કઈ સરખામણી કરવામાં આવે, ઉપમા કહે. ઉપમા એટલે બધું બનાવે છે એવી નહીં, પણ જે ઉપમા એટલે કે તુલના કે સરખામણી. એટલે જણ કહે છે અમારે ચંદ્રમૌલી સવાર પરમાં શાંતિપનમાં સરળ અમે બનાવ્યો નાસ્તો, એ ઉપમા કાલિદાસ્ય. કાલિદાસ ની ઉપમા ખુબ પ્રસિદ્ધ. પેલી ઉપમા, ઉપમા એટલે તુલના. આમ જેવી રીતે મુખચંદ્ર, આવી રીતે એવી રીતે ઉપમા આપતા હોય કે મુખના સૌંદર્ય ને ચંદ્ર સાથે સરખાવે, આવી રીતે ઉપમા. તો આમાં ઉપમા નો વિષય કહો આત્મા, આત્મા એટલે સ્વયં પોતે, જે એનાથી જેને તુલના કરે છે. એ ઉપમા તસ્યા ઉપમાયા ભાવ ઔપમ્યમ, એ ઉપમા ને જ ઔપમ્ય કહેવામાં આવે. તેને આત્મોપમ્યેન, અર્થાત આત્મા એટલે સ્વયં પોતે છે, એની જ ઉપમા વડે, એની જ તુલના વડે. સર્વત્ર, સર્વત્ર એટલે સર્વભૂતેષુ, પ્રાણી માત્ર. એ વ્યવહારમાં મુખ્યત્વે પ્રાણી સાથે વ્યવહાર કરવાનો હોવાને કારણે ભૂત એટલે પ્રાણી વસ કરવામાં, બધા સાથે એવો જ વ્યવહાર કરે. પણ આ પ્રાણી માત્ર પ્રત્યેને કેવો આદર છે બધા. હવે આ જ્ઞાની પુરુષ કે યોગી છે એને કેવો પ્રાણી માત્ર પ્રત્યે આદર છે. કેટલો આદર છે? જેટલો આદર એને પોતાને મળે છે એટલો જ આદર એને બધાએ મળે છે. હવે આપણને પોતાના આદર ની તો કોઈ, એની તો કોઈ જાતની અવધિ હોતી જ નથી. અર્થાત આપણી પોતાની જાત નો આદર કેવો હોય છે? નિયતિ છે, એની કોઈ તુલના જ ના. એટલો આદર પોતાને મળે હોય અને એટલો જ આદર બીજા મળે. સંપશ્યતી યોગિન, આદર એટલા માટે કહું છું કે પોતે પોતાનો નિરાદર ના કરતો હોય. સામાન્ય રીતે પોતાનો નિરાદર કરવામાં એક રીતે પોતાનો આદર થતો હોય છે. એટલે ઘણી વાર લોકો પોતાનો ખૂબ અનાદર કરતા હોય છે, પોતાની જાતનો તિરસ્કાર કરતા હોય, પોતાની જાતનો અનાદર કરતા હોય. પણ એ કઈ જાતનો તિરસ્કાર કરે છે? એ પોતાના જીવત્વનો, અહંકારનો તિરસ્કાર કરે. એટલે પોતાના શરીરનો તિરસ્કાર કરે, પોતાના મનનો તિરસ્કાર કરે. આ તો અહંકાર કે શરીર કે મન સાથે તાદાત્મ્યનું છે એવા પોતાની જાતનો કે અહંકાર નો તિરસ્કાર કરે. પણ અહંકાર ના તિરસ્કાર ની અંદર પણ જે પરમાત્મા સચ્ચિદાનંદ આત્મા છે એનો આદર આવી ગયો. કેમ પોતાની તિરસ્કાર થાય છે? કારણ કે પોતે પોતાની સ્વીકાર્ય નથી. હું મારી જાતને જેવો જોવા ઈચ્છું છું એવો જયારે ન જોઉં ત્યારે મને પોતાની જાત માટે જે પ્રકારના મૂલ્યોનું પાલન કરવા ઈચ્છતો ન પાલન કરી શકું. સત્ય બોલવા માટે મૂલ્ય હોય, અહિંસા માટે મૂલ્ય હોય, જે કઈ મૂલ્ય હોય એ મૂલ્યનું પાલન કરવા હું જયારે આ શક્તિમાન હોઉં ત્યારે મને પોતાની જાત પર તિરસ્કાર આવે. એમ આત્મ તિરસ્કાર એવું થતો હોય છે. અને છતાં પણ એ આત્મ તિરસ્કાર ની અંદર પણ એ કયો આત્મા નો તિરસ્કાર છે? પેલા અહંકાર રૂપી આત્મ નો તિરસ્કાર છે, એ પણ ના થવો જોઈએ. પણ એની અંદર પણ જે સચ્ચિદાનંદ આત્મા છે એનો આદર થાય છે. કારણ કે હું મારી અલ્પત્વ ને સ્વીકારી શકતો નથી. હું મારી જાતને મહાન જોવા ઈચ્છું છું, પૂર્ણ જોવા ઈચ્છું છું. અને જેને મારી જાતને મહાન કે પૂર્ણ ન જોઈ શકું અને એમાં મને પોતાનો જયારે વાંક લાગે ત્યારે આત્મ તિરસ્કાર થતો હોય. પણ નહીતર ખરેખર પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે પ્રત્યેક જણ પોતાનો મહાન આદર કરતો હોય છે. અંતેથી બધા વ્યવહારમાં પણ જોઈએ કે દરેક જણ પોતાનું સાચું કરવાને માટે હંમેશા પ્રયત્ન થતો હોય છે.
હું સાચો છું, કારણ કે હું જ મહાન છું, હું જ મહત્વ ધરાવતો. દરેક જણ પ્રત્યેક વ્યવહારમાં પોતાનું મહત્વ સ્થાપિત કરવાનો પ્રયત્ન કરતા હોય જોઈએ છે. નાના છોકરા થી માને બધા જ ખાલી નાની કોરોના ક્રિકેટ રમતો હોય ત્યારે હું આવું ગકડાટ કરે કે જો અમારો રન છે, તારું નથી ને, હું આઉટ નથી ને, તું આઉટ છે. દરેક હું સાચો, હું મોટો, મારું હું કઈક છું. બસ આ પ્રકારનો સિદ્ધ કરવાનો પ્રયત્ન એ બતાવે છે કે દરેક જણ પોતાને મહાન આવે છે. અહંકાર અભિમાન એવું કહેવામાં આવે છે. પણ જો આદર હું મારી જાત માટે કરતો હોઉં, અને જે યોગી છે એ તો પોતાને શું જાણે છે કે જીવ રૂપે નથી જાણતો, એ જાણે હું કોણ છું, સચ્ચિદાનંદ, અને મહાન આદર થઈ રહ્યો છે. તો પોતાનો આદર કરવો એ કોઈ મોટી વસ્તુ છે. વેદાંત આપણે શીખવાડે છે કે પોતાની જાતનો આદર કરવો જોઈએ, પોતાનો અનાદર કે તિરસ્કાર ન કરવો જોઈએ. તો પોતે ખરેખર કોણ છે? ઈશ્વર જ પોતાની જાત હોવાને કારણે પોતાનો તિરસ્કાર કરીએ તો પણ છેવટે ઈશ્વરનો તિરસ્કાર કરવાનો. એ પરમ બ્રહ્મ જ મારો આત્મા હોવાને કારણે આત્મા તિરસ્કાર કરવો, ત્યારે એ પરમાત્મા તિરસ્કાર કરવો, એટલે તિરસ્કાર ન થવો જોઈએ. પોતાને જે દોષ હોય કે જે પોતાની મર્યાદાઓ હોય એનો નોંધ લેવાની જોઈએ. પ્રોજી કહે કે આપણા દોષ નથી, આ ઉપાધિમાં અનેક દોષ કે મર્યાદાઓ રહી લેવાને કારણે એ દોષ કે મર્યાદા નોંધ ભરી લેવાય, છતાં એનો તિરસ્કાર ના થાય. તિરસ્કાર કરીશું તો ક્યારે પછી એ દોષ માંથી મુક્ત થવાની શક્તિ આપણે ગુમાવી બેઠી. પોતાની જેનો તિરસ્કાર કરીએ એટલે પોતાની શક્તિનો ક્ષય થાય. ક્રિએટ ડિસ્ટન્સ, અર્થાત પોતાની મર્યાદાઓ અને પોતાની વચ્ચે અંતર ઉત્પન્ન કરવું જોઈએ. એટલે કે આપણે પોતાની મર્યાદાઓના પણ સાક્ષી બનવા જોઈએ. તટસ્થ રીતે પોતાની મર્યાદાઓનું પણ આપણે આલોચન કરવું જોઈએ. તિરસ્કાર કરીએ તો દ્વેષ કહેવાય, અને ખોટો બચાવ કરીએ તો રાગ કહેવાય. એટલે ખોટો બચાવ પણ કર્યા વગર કે તિરસ્કાર પણ કર્યા વગર, રાગ દ્વેષ રાખ્યા વગર, ભલે પોતાની મર્યાદાઓ હોય કે અલ્પતાઓ હોય, એનું પણ સાક્ષી ભાવે કે તટસ્થ સાક્ષી તટસ્થ ભાવથી રાગ દ્વેષ વગર એનું પણ આલોચન થાય. અને પછી મર્યાદાઓને દૂર કરવાની આવશ્યકતા જાણે તો પછી દૂર કરવાનો પ્રયત્ન થાય. દૂર કરવાની આવશ્યકતા ના જાણે તો ભલે રહે. ઘણી મર્યાદાઓ ભલે રહે, શું કરીએ આપણે? આપણું નાક આવું છે, આપણે શું કરવાનું? કાન એવા છે, એટલે કે અમુક વસ્તુ એવી જે છે અને કદાચ બદલી શકતો હોય તોય આપણે બદલવા નહીં ઈચ્છે કે મારે ચિંતા નહીં કરવી. કાલું થાય વાહ વધી ગયા છે, ભલે વધ્યા. એટલે ઘણી વસ્તુ એવી હોય છે કે આપણે એની ચિંતા ના કરતા હોય, પણ આપણે એમ લાગે અમુક આપણી મર્યાદાઓ છે જે ખરેખર જેમાં વિક્ષેપરૂપ જેમને જે આપણે સિદ્ધ કરવા ઈચ્છે છે એમાં અવરોધરૂપે આપણી મર્યાદાઓ થતી હોય તો જરૂર એવી મર્યાદાઓમાંથી આપણે મુક્ત થવા ઈચ્છીએ. આમ પોતાના વિશે પણ તટસ્થતા હોવી જોઈએ. કેવાનો ભાવ થઈ છે? આવો પ્રશ્ન કોઈ જ્ઞાની પુરુષ હોય જ નહીં, કારણ કે જે કે મર્યાદાઓ છે બધી ઉપાધિની છે. અને હું તો મર્યાદિત પૂર્ણ સચ્ચિદાનંદ છું, આ પ્રકારનું જ્ઞાન જ્ઞાન છે, એનો કોઈ કોમ્પ્લેક્સ હોતો નથી. બધા અજ્ઞાની પુરુષોને અનેક પ્રકારની ગ્રંથિઓ હોય, કારણ કે ઉપાધિમાં આત્મભાવ હોવાના અનેક પ્રકારની ગ્રંથિઓ મારામાં હોય. અને એની મહત્વ લઘુતા ગ્રંથિ, ગુરુતા જે કઈ ગ્રંથિઓ હોય, અનેક પ્રકારની ગ્રંથિઓ જન્મે આ ઉપાધિમાં આત્મભાવ હોવાના કારણે. જો જ્ઞાની પુરુષ ન હોવાના કારણે એની કોઈ પ્રકારની ગ્રંથિ નથી. એનું નામ જ મુક્તિ. માણસ મુક્ત હોવાનો અર્થ કે આપણી ગ્રંથિમાંથી મુક્ત હોવા. જે વસ્તુ હંમેશા આપણા વર્તનની અંદર કે વ્યવહારની અંદર કઈ વસ્તુ આપણને મુક્ત રોકે છે, કઈ વસ્તુ આપણા પર એક બોજરૂપ છે, અનેક પ્રકારની ગ્રંથિઓ. એવી ગ્રંથિઓ જ હંમેશા આપણને મુક્ત થતા રોકી હોય. મુક્ત કોને કહેવાય? સર્વ ગ્રંથિઓની મુક્ત છે. ચાલો એટલે આત્મ ઉપમે ને અહી કહે છે કે આત્માની જે પોતાની સ્વયંની ઉપમા, સ્વયં તુલના બધા એ સ્વયંને એ બીજાની સ્થિતિમાં મૂકે છે. અર્થાત બીજો જે છે હું જે છું એ રજુ સમમ પશ્યતિ યોજના, અના રીતે બધાને સમાન અર્થાત તુલ્ય જુએ છે. પછી આગળ કહે તદેવ સમદર્શનમ પ્રશ્ન પૂર્વક વિવરણ હતી. એ સમદર્શન કેવું છે એ આગળ કહે. સચ કિમ સમમ પશ્યતે યથા મમ સ
सुखमिष्टम् तथा सर्वप्राणिना सुखम् अनुकूलम् वा शब्दः च अर्थे यदि वा यच्च दुःखम् मम प्रतिकूलम् अनिष्टम् यथा तथा सर्वप्राणिना दुःखम् अनिष्टम् प्रतिकूलम् इत्येवम् आत्मोपम्येन सुखदुःखे अनुकूलप्रतिकूले तुल्यतया सर्वभूतेषु समं पश्यति न कस्यचित् प्रतिकूलम् आचरति अहिंसकः इत्यर्थः। सच किम समं पश्यति, यानी भगवान कहे छे के बधाने पोताना जीवा जुए छे, बधाने पोताना जीवा जुआ एनो अर्थ शु? योगी जो समान दर्शन करे छे, कई वस्तु छे जे समान रीते जुए छे, मेरे सुखम वा यदि वा दुखम यथा मम सुखम इष्टम, आ कहे छे के जे मने सुख इष्ट छे अर्थात इच्छनीय छे, तथा सर्व प्राणिनाम सुखम इष्टम अनुकूलम, अंते जेते बधा प्राणियों ने पण सुख अनुकूल छे। आम सुख जे मने इष्ट छे, इच्छनीय छे, हूँ इच्छु छु, अने सुख जारे मने मळे त्यारे मने केवो अनुकूलता अनुभव थाय छे। अंते जेते प्राणी मात्र पण सुख इच्छतु होय छे, अने सुख जारे ने प्राप्त थाय त्यारे एने अनुकूलता अनुभव थतो होय छे। सुखम वा आवा शब्द नो अर्थ सुख अथवा दुख नहीं, पर सुख अने दुख है। हम कहते शंकराचार्य जी वा शब्द है च अर्थे, आवा शब्द नो अर्थ च करवाना, सुखम वा यदि वा दुखम, सुखम च यदि वा सुखम च यदि से दुखम, ते यदि वा એટલે શું यच्च दुखम मम प्रतिकूलम, અને જે રીતે વળી પાછો જેમ દુઃખ મને અનિષ્ટ છે પ્રતિકૂળ છે, અનિષ્ટ એટલે અનિચ્છનીય છે જેમ ક્યારે ઇષ્ટ નથી, અને પ્રતિકૂલમ અર્થાત મારી પાસે આવ્યો તો મને પ્રતિકૂળ છે, તથા સર્વ પ્રાણીનામ દુઃખમ અનિષ્ટમ, અંતે સર્વ પ્રાણી દુઃખ અનિષ્ટ છે, પ્રતિકૂલમ પ્રતિકૂળ છે। સ્થિતિ એવમ આ રીતે આત્મઉપમ્યને, બસ અન્નમ આત્માની ઉપમા, મને જે ગમે છે એવું નહીં કે મને જે ગમે છે બધાને ગમે, કે મને નથી ગમતું એ બધાને નથી ગમતું એવું નિયમ નથી, એ પણ સારું છે કે મને જે ગમતું હોય એ બીજાને ગમે, મને જે ન ગમતું હોય બીજાને ના ગમે, તો પછી એ તો કે મને રસગુલ્લા ગમે માટે બધાને ગમે એવો આપણે આગ્રહ રાખીએ છીએ, કે ભાઈ મને ઠંડી ના ગમે માટે કોઈને ના ગમે એવું નહીં કહેવાનું મારે, મને જે ગમે એટલે એટલી ગમવાની લાગણી મને કેવી ગમે, બસ એવી લાગણી બધાને ગમે, અને ન ગમવાની લાગણી કેવી ના ગમે એ બધાને ના ગમે। હવે ગમવાની લાગણી મારામાં એક વસ્તુ ઉત્પન્ન થતી હોય અને બીજા બીજા થી ઉત્પન્ન થતી હોય, આમ મને મીઠાઈ થી ગમવાની લાગણી ઉત્પન્ન થાય, કોને તીખા થી થાય, કોને ખારા થી થાય, કોને ખાટા થી થાય, એટલે કયા હેતુ થી એ ગમવાની કે સુખની લાગણી ઉત્પન્ન થાય એ હેતુ ભલે બધાનો ભિન્ન ભિન્ન હોય, પણ સુખ જે છે એ બધાને ગમે છે। ઘણી વાર તકલીફ શું થાય છે, આપણને જે ગમે એ બીજાને ગમે આપણે માની લેતા હોઈએ, આપણે ન ગમે બીજાને ન ગમે પણ માની લઈએ, અને જે વસ્તુ આપણને દુઃખ ના આપે બીજાને દુઃખ નહીં આપતો એમ પણ માની લઈએ, એટલે ઘણી વાર લોકો બહુ બોલતા બરછટ બોલતા હોય, એ લોકોની લાગણી દુભાવી દેવા, અને આપણે કહીએ કે આવું કેમ થયું, ભાઈ આવું શું થયું, આવું બોલે શું, એટલે મને કોઈ આવું કહે તો મને કશું ના થાય, ભાઈ તમને તો કશું ના થાય એટલી વાત છે, કારણ કે બહુ બરછટ ચામડી હોય તો આપણે ગમે તે કોઈ કહેશે કશું ના થાય એટલી વાત છે, પણ બધા લોકો એવી ચામડી બરછટ ન હોવાને કારણે બીજાને દુઃખ થાય, એટલે ઘણા એમ કે હું તો આવું કે સાસુ અને વહુ નો આવો જ સંવાદ ચાલતો, તારા જે રૂમ હતા તો હું ત્રણ પેઢા ઉશ્કેર આવતો, એટલે ભાઈ તમે ઉશ્કેર આવતા હશો, એક માઇલ છે તો પાણી ભરેલા હતા એ ભરેલા હતા, માટે તું કેમ ના ભરેલા આવે, તું કેમ ના કરે, એટલે એવી ને એવી કઈ આવશ્યકતા નથી કે જો અમે કરતા હતા એવું બીજા કરવું જોઈએ, અથવા જો અમને જેની અસર અમને થતી નતી અમને તો કશું થતું નતું,
अब हमने कहा तो हमने तो कहीं ऐसा तुम्हें देखा, अब काम हमने तो कहीं ऐसा तुम्हें देखा उठा जाए तुमने ना ऐसा तो हो कचरी बात है पर हमने था ही जाए ऐसा कारण जो है ये कारण सरखू नहीं कारण असर जो है ये सरखी है ये जवाब जो है कया कारण थी मान सुख जन्मे અને કયા કારણ થી દુઃખ જન્મે એ કારણ બધાના જુદા જુદા હોય પણ સુખ અને દુઃખ નું પરિણામ જે છે એ અગત્યનું છે એટલે આ તો શીખતા શીખતા બહુ વાર લાગતી આખી જિંદગી ચાલી જાય તોય આપણે શીખતા નથી કારણ કે આપણે એમ તો નીકળીએ કે ભાઈ મને જેમ સુખ ગમે એમ બીજાને પણ સુખ ગમે અને મને જેમ દુઃખ ના ગમે બીજાને પણ ના ગમે અને તેથી બીજાને દુઃખ ના થાય એવો આપણે પ્રયત્ન કરીએ અને કદાચ બીજાને સુખ થાય એવો પણ પ્રયત્ન કરીએ પણ ઘણી વાર એમ થાય કે જેનાથી મને સુખ થાય એનાથી બીજાને સુખ ના પણ થાય થોડો પ્રયત્ન કામ જ ના થાય તમે કઈ કરો પછી અપેક્ષા કરો સુખ થવું જોઈએ કશું ના થાય આશ્ચર્ય અથવા બીજું આપણે જયારે દુઃખ ના થતું હોય એટલે આપણને કશું દુઃખ ના થાય અને તેથી આપણે બીજાને એવું કરીએ તરત એવી જાતનો કઈ ભડાકો ત્યાં ના થાય એટલે આપણે એવા ઘણા બધા આંચકા લાગતા હોય એકદમ સમજ ના પડે કે શું થઈ ગયું ઘણી વાર શું થાય છે કે આપણે કશું બોલીએ અને કે એવું જ નામ એક સ્વિચ ભૂલથી દબાવે કે એવું ફરવા માંડે બધું આપણે ખબર કે શું થઈ ગયું ઘણા બધું મશીન નવું નવું આપણે ખબર ના પડે કે ઉલટું સુલટું દબાવ્યું અને એ ધડાધડ ધડાધડ થવા માંડે તેમ ક્યાંક કોઈને વર્તન કરતા કરતા કઈ કયું બટન દબાવ્યું ખબર ના પડે અને જેનો જ્યાં જાતનો પ્રત્યાઘાત જન્મે આપણે તો આશ્ચર્ય પામી જઈએ એટલે આપણે એમ કહીએ તો ના ચાલે કે મને શું ખબર તમને આવું થશે હું શું જાણું હવે તો જાણે ને પણ હવે જાણે તો ફરી વાર ના ખોલી કે પહેલી વાર ના ત્યાં બધા કે મને શું ખબર પણ એક વાર થયું બીજી વાર થયું ત્રીજી વાર થયું અને તો ખબર ના પડે અર્થાત અગત્યની વસ્તુ એ છે કે એટલે શંકરાચાર્ય કહે છે તથા સર્વ પ્રાણી નામ દુઃખમ ઇષ્ટમ પ્રતિકૂલમ ઇત્યમ આત્મોપમે સુખ દુઃખે અનુકૂલ પ્રતિકૂલે તુલ્યતયા સર્વભૂતેષુ સમમ પશ્યતિ કશ્યચિત પ્રતિકૂળમ આચરતી કોઈને પ્રતિકૂળ આચરણ કરતો નથી હવે બીજાને પ્રતિકૂળ શું છે તો બીજા જ જાણે અર્થાત બીજાને શું પ્રતિકૂળ છે એ જાણવા ઘણી વાર આપણે સમર્થ હોતા નથી અને તેથી આચરણ કર્યા પછી જયારે ખબર પડી કે આવશે બીજાને પ્રતિકૂળ છે તો આચરણ ના કરીએ એટલું જ આપણે કરી શકીએ આપણે સમજ્ઞ હોઈએ તો પ્રશ્ન જ નથી અર્થાત બધું બીજાના મનનું જાણતા હોઈએ સર્વજ્ઞ આપણે હોઈએ તો ક્યારેય બીજાને પ્રતિકૂળ આચરણ ન જ કરે પણ એવી સર્વજ્ઞતા આપણા અથવા એવું બધું આપણે તો જાણતા લોકોના મનમાં શું ચાલે છે આપણે ન જાણતો હોય અને લોકોનું મન ચાલતો એ પણ જાણતો હોય પણ અત્યારે આ ક્ષણે શું ચાલે ના જાણતો હોય આ ક્ષણે શું ચાલવું જોઈએ આપણે કલ્પના કરીએ પણ તોય માણસ મનમાં કહી દે વખતે શું ચાલતું હોય મન કોનું ક્યાં હોય અને તેથી અથવા કોના મનમાં શું હોય સવારમાં શું બન્યું ગઈકાલે શું બન્યું એની અસર અત્યારે કેવી છે એ બધી વસ્તુ હોય તો કલ્પના પણ ના આવે બધું અને તેથી શક્ય છે કે આપણા આચરણથી કદાચ પ્રતિકૂળ આચરણ થઈ જાય પણ આપણે જયારે જોઈએ કે આમ બોલો આવો બટન દબાય છે તો પછી છેવટે એવું બટન દબાવો છે આપણે મુક્ત થઈએ ટૂંકમાં એવું હોય છે કે આપણાથી બટન દબાઈ જતા હોય મને તો જાણે કેમ દબાવો તો કારણ કે કઈ વેરભાવ ગમે તે ભાવ છે પણ ઘણી વાર આપણે અજાણે પણ લોકોના બટન દબાઈ જતા હોય છે એના માટે લોકોને આપણે વાંક ના કાઢી શકીએ આપણે એટલું જ કહી શકીએ કે આવી વસ્તુનું મને જ્ઞાન નથી સમજે ભવિષ્યમાં મારી પાસે ના થાય એમ આપણે આપણા વર્તનમાંથી નવું નવું શીખતા જ જઈએ એનું નામ જ ઇમોશનલ મેચ્યોરિટી કઈ ને કઈ કઈ દરેક અનુભવથી કશું ને કશું આપણે શીખતા જઈએ એમ કરી કરીને આપણું વર્તન અહિંસક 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 શંકરાચાર્ય કે અહિંસક ઇત્યર્થ આ જ્ઞાની પુરુષ તો સર્વાંશ અહિંસક છે મધુસૂદન સરસ્વતી એવી જ કહે છે કે સ્વસ્ય અનિષ્ટમ યથા ન સંપાદયતિ એવમ પરસ્ય અનિષ્ટમ એવ ન સંપાદયતિ પ્રદ્વેષ શૂન્યત્વાત્ જેમ ક્યારેય કોઈ પોતાનું અનિષ્ટ ના કરે પોતાને પણ અણગમું કે પરથી કોઈ એમ ના કરે એમ કોઈનું પણ અનિષ્ટ નથી કરતું કારણ કે કોઈ જગ્યાએ દ્વેષ નથી જો ક્યાંક દ્વેષ હોય તો જાણે કે અજાણે આપણે અનિષ્ટ થઈ જાય ઘણી વાર આપણે જાણે જો ને અનિષ્ટ કરતા હોઈએ ઘણી વાર અજાણે પણ થઈ જતું હોય છે કે તમને એટલે કહે ઘણી વાર કે તમે કોન્શિયસલી નહીં કરતા હો પણ અનકોન્શિયસલી થઈ જતું હોય છે એવું પણ થાય
થઈ પણ જાય. ક્યારે થાય? એટલે મધુસૂદન સરસ્વતી આ શ્લોક એવો અર્થ કરે છે કે જ્ઞાની પુરુષ ના લક્ષણ તત્વજ્ઞાન એવું શાસ્ત્ર માં વર્ણન કરે છે. શાસ્ત્ર એટલે કે યોગ વાશિષ્ઠ એવા બધા ગ્રંથોમાં કે જે જીવન મુક્ત પુરુષ છે એના કયા લક્ષણ છે? તત્વજ્ઞાન, મનોનાશ, વાસનાક્ષય. તત્વજ્ઞાન અર્થાત ઇદમ સર્વમ દ્વૈતવાદમ અદ્વિતીય ચિદાનંદાત્મની માયા કલ્પિતત્વાદ મૃષા એવ. આમ સમગ્ર દ્વૈત જગત અસચ્ચિદાનંદ પરમાત્મામાં અધ્યારોપિત હોવાને કારણે મિથ્યા છે. આત્મા એવ એક પરમાર્થ સત્ય સચ્ચિદાનંદાત્ દ્વયોહમ. અને એક જ આત્મા પરમાર્થ સત્ય છે, એ સચ્ચિદાનંદ છે, અને સચ્ચિદાનંદ અદ્વિતીય હું છું. અને અન્ય કઈ ભાવના, દ્વૈત ની ભાવના, બધી અધ્યારોપિત હોવાના કારણે મિથ્યા છે. તો એ અદ્વિતીય આત્મદર્શન એનું નામ છે તત્વજ્ઞાન. એટલું પૂરતું નથી, પણ બીજું છે મનોનાશ હે. મનોનાશ નો અર્થ એવો કહેવામાં આવે છે કે મનમાં જે કઈ વિક્ષેપ ઉત્પન્ન થતો હોય, એ મનમાં વિક્ષેપ ઉત્પન્ન કરનારા બધા એ વિક્ષેપકો નો નાશ. અર્થાત જેને મન પર સંપૂર્ણ પ્રભુત્વ, યદા સંહરતે ચાયમ પૂર્વોંગાની સર્વશ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેભ્ય તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠતા. જેવી કોઈ કાશકો સ્વતંત્રતાથી એટલે કે પોતાની ઈચ્છાથી પોતાના અંગ સંકેલી જાય છે, તે રીતે પોતાનું મન સ્વેચ્છાએ જે એની પ્રવૃત્તિમાંથી સંકેલી શકે એની પ્રજ્ઞા કે એનું જ્ઞાન પ્રતિષ્ઠિત કે નિષ્ઠ બની શકે. અંતે રીતે મનોનાશ નો અર્થ કરવાનો, મનોનાશ ના થઈ જાય તો કોઈ વ્યવહાર જ ના કરી શકે. મન જ ના હોય તો માણસ પથ્થર બની જાય. મનોનાશ નો થાય તો મન પર પ્રભુત્વ, ધારે ત્યારે મનને એ એકાગ્ર બનાવી શકે, આત્મનિષ્ઠ બનાવી શકે. જયારે ત્યારે એ વ્યવહાર નિષ્ઠ બનાવી શકે તો ત્યારે જ મને જયારે મન પર સંપૂર્ણ પ્રભુત્વ હોય, અર્થાત મનમાં વિક્ષેપ, મનની ચંચળતા વગેરે હોય છે, એવી ચંચળતા કે અસ્થિરતામાંથી મુક્તિ એ વખતે. અને ત્રીજું વાસનાક્ષય. વાસના એટલે રાગ અને દ્વેષ, જે આપણામાં કામ અને આપણું જે વર્તનમાં જે ક્રોધ જણાય એ શમાં જન્મે છે? દ્વેષ. અને વર્તનમાં જે કામના હોય છે શમાં જન્મે છે? રાગમાં. આમ કામ અને ક્રોધ જે આપણા વર્તનમાં હોય છે એનું કારણ શું? રાગ અને દ્વેષ. રાગ અને દ્વેષ કહેવાય છે સંસ્કાર રૂપ છે. અને એને વાસના, વાસના નો અર્થ એ કે જે પ્રત્યક્ષ નથી. વાસ એટલે શું? પ્રત્યક્ષ ના હોવા છતાં પણ તેની અસર થઈ શકે. ટૂંકમાં જેમ બીજ પેલું હોય એ બીજ આપણે દેખાતું ના હોય, પણ એક અંકુર ફૂટે તો જ આપણે દેખાય. તેમાં રાગ દ્વેષ રૂપી જે વાસનાઓ છે એ કદાચ રાગ દ્વેષ આપણે પરિચિત ના હોઈએ, પણ જયારે કામ અને ક્રોધ જન્મે ત્યારે ખબર પડે કે આ કામના જન્મે. કારણ કે આ જગ્યાએ રાગ છે, ક્રોધ જન્મે માટે દ્વેષ. તો જે જીવન મુક્ત પુરુષ છે એને તત્વજ્ઞાન પણ હોય કે આત્મા એક અને અદ્વિતીય છે, સદન્ય સર્વ મિથ્યા, સર્વ અન્ય મિથ્યા છે, આ પ્રકારના દર્શન. જો જેને મનમાં કોઈ પ્રકારનો વિક્ષેપ વગેરે ના હોવાને કારણે જે મન પર સંપૂર્ણ પ્રભુત્વ ધરાવે છે, અને મન પર પ્રભુત્વ ધરાવતા હોય તો પણ મનની અંદર આવા રાગ દ્વેષના સંસ્કાર રહી ગયા હોય, તો એ પ્રકારના સંજોગો જયારે ઉત્પન્ન થાય ત્યારે વળી પાસે આપણે વિક્ષિપ્ત થઈ જાય. એટલે મનને વિક્ષિપ્ત થવાના બે કારણ છે. એક તો સ્વભાવથી ચંચળ હોવાને કારણે કશું કારણ ના હોય તોય રખડ્યા કરતો હોય, એ જગ્યાએ સ્થિર ના થઈ શકે. અને ક્યાંક સ્થિર થયું હોય તો પણ રાગ દ્વેષના સંસ્કાર, જીવનનો જાગૃતતા એકદમ આપણે વિચલિત થઈ જઈએ. અને દ્વેષને કારણે એકદમ ક્રોધ આવી જાય, કોઈ કશું કહ્યું કંઈક ભલે આ કંઈક થયું તરત આપણે ક્રોધ આવી જાય, એમ કરીને આપણો મનનો વિક્ષેપ એટલે મનનો પ્રભાવ જે છે, મનનું પ્રભુત્વ એ નષ્ટ થઈ જાય. કે રાગ આપણામાં હોય તો પણ આપણે વિક્ષિપ્ત થઈ જઈએ. તો આવી રીતે આપણામાં આવા રિએક્શન ઉત્પન્ન કરનારા પ્રત્યાગ સહસા, અચાનક જ ખબર ના પડે એકદમ આવા સહસા કે એવા પ્રત્યાગ ઉત્પન્ન કરનારા જે સંસ્કાર છે એને વાસના કહે છે. એવા રાગ દ્વેષ સંસ્કારનો પણ જો નાશ થયો તો જ માણસ સર્વ રીતે મુક્ત છે. એટલે મધુસૂદન સર્વ એમ કહેવા માંગે છે કે આ શ્લોકમાં ભગવાન એવા યોગી ને સહયોગી પરમોમત. આ પરમ યોગી કરતા બીજા બધા યોગીઓ હતા આત્મજ્ઞાનીઓ, જેમણે હજી સંપૂર્ણ પ્રભુત્વ પ્રાપ્ત ન કર્યો મન પર, કે બધા જ રાગ દ્વેષ નો ક્ષય ન કર્યો હોવાને કારણે જે લોકો દ્રષ્ટ સુખ ભોગવી શકતા નથી, પણ આપણો રાગ દ્વેષ હોય ને અને મનમાં ચિત્તનો વિક્ષેપ હોય તો જ્ઞાન હોવા છતાં પણ આપણે જ્ઞાનનો લાભ નથી મળતો. કારણ કે
આ બધા અવરોધ આપણને જ્ઞાન નો લાભ મેળવવા જ્ઞાન નો આનંદ મેળવવામાં અવરોધ રૂપ થાય. અંતેથી જેને દૃષ્ટ સુખ કહેવાય, જે દૃષ્ટ હંમેશા પ્રસન્નતા હોય જોઈએ, આનંદ હોવો જોઈએ, એવું નથી બનતું. તો કે સંજોગોને કારણે વિક્ષેપ પડતો હોય આપણા મનમાં આવા આવી વાસનાઓ કે રાગ દ્વેષ હોય તો. અંતેથી આ બધા સૂક્ષ્મ પ્રતિબંધકો માંથી મુક્ત થઈ ગયો છે એવો આ યોગી ભગવાન વાત કરે છે. સયોગી પરમો મત એટલે કહે છે કે યથા સ્વસ્ય અનિષ્ટમ ન સંપાદયતિ એવમ પરસ્યાપિ અનિષ્ટમ યો ન સંપાદયતિ પ્રદ્વેષ શૂન્યત્વા. કોઈ પ્રકારનો દ્વેષ ન હોવાને કારણે હંમેશા અનિષ્ટ દ્વેષ માંથી જન્મ. આપણે અનિષ્ટ ક્યારે કોઈનું કરીએ? દ્વેષ હોય ત્યારે. વાંધો જોયો અને ફટાક કરતો હોય ઝાડુ લગાવી એવું દ્વેષ હોય છે. ચટકો કેમ ભર્યો? ફટાક કરે. આ રીતે થાય ને, એક સહસા એકદમ પ્રત્યાઘાત ઉત્પન્ન થયો. વિચાર કર્યા વગર, પૂર્વાપર નો વિચાર કર્યા વગર જે પ્રકારનો રિએક્શન કે પ્રત્યાઘાત જન્મે એના સંસ્કાર ને વાસના કહેવાય. એને પ્રકૃતિ પણ કહેવાય. એ જયારે આપણે કબજો લઈએ ત્યારે આપણે આગળ પાછળ વિચાર કર્યા વગર ફટાક કરતો બોલીએ, કઈ પણ કર્મ કરીએ, જેને રિએક્શન કહેવાય છે, પ્રત્યાઘાત કહેવામાં આવે છે. એવા પ્રત્યાઘાત નું કારણ શું છે? એને આ લોકો વાસના કહે છે, રાગ દ્વેષ ના સંસ્કાર. ગુલામ જે મચ્છર માટે રહી ગયું છે તરત જ મચ્છર છટક્યો ના છટક્યો વિચાર કર્યા વગર જ લગાવી દેવાય. આપણને વધારે ભાગતો છે મચ્છર કે મચ્છર મરી ગયો મરી ગયો, આપણો હાથ પણ લાલતો છે, એટલો બધો દ્વેષ છે. એવી જ રાગ પણ એવી જ જાતનો હોય, એને કારણે આપણું મન સ્થિર ન રહી શકતું હોય. અંતેથી આ જ્ઞાન નિષ્ઠ ન રહી શકે. અંતેથી જ્ઞાન નો જે પ્રત્યક્ષ ભાવ હોય એ ન પ્રાપ્ત થાય, એટલા માટે આ અવરોધો પણ મૂકવાની આવશ્યકતા છે. એટલે કે જે આ યોગીમાં કોઈ પ્રકારનો દ્વેષ ન હોવાને કારણે પોતાના પ્રત્યે ક્યારે દ્વેષ હોય જ નહીં. અંતેથી પોતાના પ્રત્યે ક્યારે દ્વેષ ન હોય, દ્વેષ ન હોવાને કારણે કોઈ ક્યારે પોતાનું જાણીને અનિષ્ટ ના કરે, ત્યારે મગજમાં ગડબડ થઈ ગયો બધી વાત. એટલે કોઈ પોતાનું ઘણીવાર લોકો કરતા જ અનિષ્ટ તમે જોયું નહીં. અમે તો સાંભળ્યું તો છે, થોડું ઘણું જોયું પણ છે. લોકોમાં મગજ એવું થઈ જાય છે કે એકદમ ચપકુર એનામાં એવું કઈ તરત થતું હોય, એવું અંદર ની પીડાઓ થતી હોય કે એનો પછી અભિત એનો અભિવ્યક્તિ થતો હોય. એટલે ઘણા લોકો જેમના મન નોર્મલ નથી હોતા એની આપણે વાત નથી કરતા, એ લોકો તો પોતાની હાનિ પહોંચાડતા હોય. કારણ કે એમને એમનું મન પોતાના કાબુમાં હોતું જ નથી, જુદી દુનિયા હોય, એક જુદી વસ્તુ હોય. પણ સામાન્ય રીતે કોઈ પોતાનું અનિષ્ટ ના કરે, કારણ કે કોઈને પોતાના પ્રત્યે દ્વેષ ના હોય. જેમ મને એટલે દ્વેષ નો અભાવ કોને કહેવાય જાણવું હોય તો પોતાનો જ વિચાર કરો. દ્વેષ નો અભાવ કોને કહેવાય જાણવું હોય તો પોતાનો વિચાર કરો. કોઈ પણ સંજોગોમાં મને ક્યારે મારી જાત માટે અણગમો આવતો નથી અને ક્યારેય મારું અનિષ્ટ ના કરું. જેમ ક્યારેય મારું અનિષ્ટ ન કરું, મને ક્યારેય મારા પ્રત્યે દ્વેષ નથી, એમ કોઈનું પણ અનિષ્ટ ન કરું, કોઈને મારો દ્વેષ નથી. સાથે સાથે એવમ સ્વસ્થ ઇષ્ટમ યથા સંપાદયતિ, એટલું જ નહીં કે મારું અનિષ્ટ ના કરું પણ હંમેશા પ્રયત્ન પૂર્વક મારું ઇષ્ટ કરવાનો પણ પ્રયત્ન કરું. અર્થાત કેમ મારું ભલું થાય, કેમ મારું સારું થાય, તો સતત મારો પ્રયત્ન રહેતો હોય. આમ પોતાનું ઇષ્ટ કરવાનું કે પોતાનું ભલું કરવાનું, પોતાને અનુકૂળતા સંપાદન કરવાનો સતત પ્રયત્ન રહેતો હોય અને ક્યારે પોતાને પ્રતિકૂળતા ઉત્પાદન કરવાનો પ્રયત્ન ન થતો હોય. અંતે રીતે બીજાની ઉપમા પોતાની તુલના બીજા સાથે કરવી, એટલે ક્યારેય કોઈનું અનિષ્ટ ન કરવું અને જો જોડે બીજાનું ઇષ્ટ કરવાનો પ્રયત્ન કરવો. એવમ સ્વસ્થ ઇષ્ટમ સંપાદયતિ તથા પરસ્યાપિ ઇષ્ટમ સંપાદયતિ. આમાં તો મોટી સેવા આવી ગઈ. હવે શું થયું? બીજાનું ભલું કરવાનો પ્રયત્ન કરો. જેમ હું હંમેશા મને સુખ માટે પ્રયત્ન કરતો હોઉં, એવો જ પ્રયત્ન બીજાને સુખ માટે પણ કરતો હોઉં. અને અહિંસા માત્ર કોઈ હિંસા ન કરવું એટલું જ નથી. અહિંસાના બે વસ્તુ છે હિંસાની અંદર. એક તો એ કે જેમ મારી જાતને હું ક્યારેય પણ દુઃખ ન પહોંચાડું તેમ બીજાને ન પહોંચાડું. પણ એનો ફ્લિપ સાઈડ લખવાનું, એની બીજી બાજુ કઈ છે કે જેમ મારી જાતને સુખ પહોંચાડવાનો પ્રયત્ન કરતો હોઉં તેમ
અન્યને પણ સુખ પહોંચાડવાનો પ્રયત્ન કરવો એ પણ અહિંસાનો એક ભાગ થઈ ગયો. અહિંસા એટલે હું તો આમ બેસી જ રહું, આમ બસ કઈ કરું નહીં. એ અહિંસા એટલે માત્ર નેગેટિવ વસ્તુ નથી, એટલે કે માત્ર નિષેધાત્મક વસ્તુ હોય કે નિવૃત્તિ હોય નથી. અહિંસામાં એટલે બુદ્ધ ભગવાન જેને અહિંસામાં પ્રવૃત્તિ કેટલી છે. અહિંસાનો ઉપદેશ એમને આપ્યો હતો કે બેસી ના રહ્યા પછી, અહિંસાનું જ્ઞાન તો ત્યાંથી બેસી રહ્યા. તો જ્ઞાન થયા પછી તો એ સતત પ્રવૃત્તિશીલ કેમ કેવી રીતે બીજાના પણ સુખનું સંપાદન કરવું એ પણ આવી જાય. ન થાય તો અહિંસા ચિંતનીય છે, અર્થાત અહિંસા છે કે નહીં એ ચિંતનીય છે, એવું એવું મહાપુરુષ નો અભિપ્રાય. હિન્દુસ્તાનમાં એટલે આવું અહિંસા અહિંસા એમ લાગે છે કે માત્ર